गौरभक्तवृन्दा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे जय राधा गोविंद राधे जय राधा गोविंद राधा गोविंद राधे जय गौरनिताय गौरनिताय जय गौरनिताय। जय प्रभुपाद जय श्रीला प्रभुपाद जय हरि बोल नित्य गौर प्रेमानंदे हरि हरि હરી हरि હરી બોલ. हरे હરે कृष्ण કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ માનસી માતાજી અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઉલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 1 53મી બેચ અને અધ્યાય બીજાની ચર્ચાઓમાં ભાગ લેવા બદલ આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું. હરે કૃષ્ણ. ભાનુબેન, માનસી માતાજી, જયંત हरे પટેલ कृष्ण પ્રભુ, प्रभु जी, दंडवत ડોક્ટર प्रणाम प्रभु અર્ચના जी। માતાજી, કૃષ્ણ કૃપાલય हरे પ્રભુ, कृष्ण વિશાલ પ્રભુ, નીલપા માતાજી, हरे કીર્તિ कृष्ण प्रभु માતાજી, जी। હરે કૃષ્ણ, તેજલ માતાજી, हरे कृष्ण प्रभु जी। આસના શાહ માતાજી, મહેશ हरे कृष्ण કાપડિયા प्रभु પ્રભુ, હરે કૃષ્ણ, જયંત પટેલ પ્રભુ, हरे कृष्ण प्रभु जी। નંદીશ પ્રભુ, હરે કૃષ્ણ, વેલકમ. બધા જ વહાલા વૈષ્ણવ જે હમણાં જોડાયા છે બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું हरे છું. कृष्ण શરૂઆત प्रभु કરશું जी આપણે. दंडवत प्रणाम हरे कृष्ण। દંડવત પ્રણામ. હિરલ માતાજી, हरे નમ્રતા कृष्ण માતાજી, प्रभु जी, दंडवत प्रणाम। મિત્ર વિંદા સુમુખી માતાજી, સુરક્ષા हरे માતાજી, कृष्ण વેલકમ. प्रभु जी, दंडवत प्रणाम। આજે આપણા કો-હોસ્ટ સુરક્ષા માતાજી અને માનસી માતાજી, हाँ प्रभु તમને जी। બંનેને કો-હોસ્ટની પરમિશન આપી છે. કલ્પેશ પરમાર जय પ્રભુ, હરેશ પટેલ પ્રભુ, વિક્રમી કૃષ્ણ પ્રભુ, हरे कृष्ण प्रभु जी, જીવેશ્વર दंडवत કૃષ્ણ प्रणाम। ચંદ્ર પ્રભુ, વેલકમ. હરે કૃષ્ણ. આરતીને ગાંધી માતાજી, તેજલ દેસાઈ માતાજી, પ્રમોદ પ્રભુ, પીના સોની માતાજી, પટેલ નીજા માતાજી, એન્ડ પારસ દેવ મુરારી માતાજી, પન્ના મહેતા માતાજી, નીતા જાદવ માતાજી. ઓકે, વેલકમ. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં. ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના. મંગલાચરણ
આપણે બધા સાથે મળીને અર્પણ કરશું. તમને સમજાય કે ના સમજાય, અર્થ આવડે કે ના આવડે, બરાબર. આપણે જતા હતા કોલેજમાં તો આપને પેલા 6 મહિના ક્યાં કઈ સમજાતું હતું, ધીમે ધીમે આપણને સમજાવવા લાગ્યું, બરાબર. એમ તમે મારી સાથે આ મંગલાચરણ તમે બોલજો. તમારી સામે પીપીટી ઓપન છે, તમે જોઈને વાંચજો. કારણ કે મંગલાચરણથી આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ ભગવદ્ ગીતા અમને સમજાય. કારણ કે ભગવદ્ ગીતા ટ્રાન્સેન્ડેન્ટલ દિવ્ય શાસ્ત્ર છે. એવું કોઈ ભૌતિક બુક નથી કે બજારમાં ગયા અને બુક સ્ટોરમાંથી લઈ આવી અને આપણે ઘરે બેસીને વાંચી લીધી ને આપણને સમજાઈ ગઈ. જ્યાં સુધી હરિગુરુ અને વૈષ્ણવ આ ત્રણના આશીર્વાદ આપણને પ્રાપ્ત ના થાય ત્યાં સુધી ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન આપણા હૃદયની અંદર પ્રગટ થતું નથી. સ્વયં ભગવાન પોતે 10મા અધ્યાયના 10મા શ્લોકની અંદર આપણને આ સમજાવે છે. ધીમે ધીમે તમને ખ્યાલ આવશે, 4થા અધ્યાયના 3જા શ્લોકમાં પણ ભગવાન સેમ વસ્તુ સમજાવે છે, બરાબર. તો શરૂઆત કરશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. આમાં જે પેલો શ્લોક છે, ઓમ જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા, કે આપણી આંખની અંદર અજ્ઞાન રૂપી તિમિર, જે આંખની અંદર એક બીમારી થાય, તિમિર, મોતિયો, બરાબર, જેના કારણે બધું ઝાખું દેખાવા માંડે. તો આ આંખની અંદર જે અજ્ઞાન રૂપી જે મોતિયો થયો છે, જે તિમિર થયું છે, બરાબર, એમાંથી કોણ બહાર કાઢી શકે? બરાબર, તો કે જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય એ જ્ઞાનાંજન શલાકયા, જ્ઞાનની શલાકા લઈ અને આંખમાં આંજી દે, બરાબર, તો આ તિમિર નામનો જે આંખની અંદર જે અજ્ઞાન રૂપી અંધકાર જે રોગ છે એમાંથી આપણે બહાર નીકળી શકીએ. તો શું થાય? ચક્ષુર ઉન્મિલિતમ યેન, તો આપણી આંખો ખુલી જાય અને આપણને આ જગતની વાસ્તવિકતાનો ખ્યાલ આવે, બરાબર. તો આવા ગુરુ મહારાજને હું પ્રણામ કરું છું. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બરાબર. આગળ, વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદ કમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્ર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ. આજે તમારી સામે જે વૃંદાવન પ્રગટ સ્વરૂપમાં તમે જોઈ રહ્યા છો, ભગવાનની બધી લીલા સ્થળીઓના જે દર્શન કરી રહ્યા છો, એ ભગવાનના શુદ્ધ ભક્ત એવા 6 ગોસ્વામીઓ ના દ્વારા લીલા સ્થળીઓને ફરીથી આપણી સામે ઉજાગર કરવામાં આવી આજથી 500 વર્ષ પહેલા. તો એવા ભગવાનના શુદ્ધ ભક્તો જે સડ ગોસ્વામી અને ભગવાનના નિત્ય પાર્ષદોને આ 2 શ્લોકની અંદર આપણે પ્રણામ કરીએ છીએ. એમની પાસે આપણે કૃપાની યાચના કરીએ છીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. ભગવાનના સર્વોચ્ચ ભક્ત, શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર સુખદેવજી લખે છે, ભગવાનના સર્વોચ્ચ ભક્ત છે ભગવાનની ગોપીઓ, શ્રીમતી રાધા રાણીની સખીઓ. આપણે એને પ્રણામ કરીએ છીએ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. ભગવાન શ્રી કૃષ્ણને આપણે પ્રણામ કરીએ છીએ. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામી હરિ પ્રિયે. શ્રીમતી રાધારાણી જગત જનની શ્રીજીને આપણે પ્રણામ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી બ્રહ્માંડમાં જેટલા પણ વૈષ્ણવો ને આપણે પ્રણામ કરી રહ્યા છીએ, જ્યાં પણ હોય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, પરેશ શાહ પ્રભુજી, લતા માતાજી, હરે
દંડવત પ્રભુજી. પ્રણામ પ્રભુજી. હરે દંડવત. કૃષ્ણ. દંડવત પ્રણામ. બીના હરે માતાજી. કૃષ્ણ જયંત હરે પટેલ કૃષ્ણ પ્રભુ ફ્રોમ મોરબી. ડોક્ટર હરે દીપ્તિ કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. લતા માતાજી. મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુ. હરે પ્રણામ. હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુ ભાવ હરે સિંધુ કૃષ્ણ શ્રી ચૈતન્ય હરે પ્રભુ. રામ હરે રામ કૃષ્ણ. રામ હરે કૃતિ જોશી માતાજી. હરે હેમલતા કૃષ્ણ સોરઠિયા માતાજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. અને શરૂઆત કરશું. આજે આપણે બીજા અધ્યાય તરફ આગળ વધવું છે. પણ બીજા અધ્યાય તરફ આગળ વધતા પહેલા મારે ગઈકાલનો પહેલો અધ્યાય જે તમારી સાથે આપણે ચર્ચા કરી છે, તો એની થોડી ચર્ચા કરીને આપણે આગળ વધીએ. ગઈકાલે તમને કોઈ પૂછે કે ભાઈ પહેલો અધ્યાયમાં તમે શું ભણ્યા, મોટું મોટું શોર્ટમાં શું કહેશો? પહેલો અધ્યાય મોટું મોટું શું ગઈકાલે ભણ્યા છે, કોણ કહેશે? ચાલો, ઓપન ફોર ઓલ. ત્રણ વ્યક્તિની મનોસ્થિતિ. હા, ત્રણ વ્યક્તિની મનસ્થિતિ. બરાબર. યુદ્ધના મેદાનનું નિરીક્ષણ યુદ્ધના અર્જુન મેદાનનું દ્વારા, નિરીક્ષણ અર્જુન દ્વારા, પછી દુર્યોધન દ્વારા, અર્જુન દુર્યોધન દ્વારા, સંજય અર્જુનના યુદ્ધ ન ધૃતરાષ્ટ્રને કરવાના કારણો. ચાર રજૂ કરે છે. કારણો. બીજું શું ભણ્યા ગઈકાલે? શિલ્પા માતાજી, અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો. હરે કૃષ્ણ. માઇક હરે ચાલુ કૃષ્ણ કરીને. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી અર્જુને અગ્નિદેવે જે રથ આપ્યો હતો એ અને હનુમાનજી રથ ઉપર સવાર હતા. ગાંડીવ શિવજી તરફથી મળ્યું હતું. મોક્ષા એકાદશીના દિવસે એ દિવસે યુદ્ધ થયું હતું. લક્ષ્મીજી ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત અર્જુનના પક્ષમાં હાજર હતા અને દુર્યોધન દ્વારા જે શબ્દો કયા કારણો? અપશબ્દો જે બોલાયા હતા એ પણ હમ. પાંડવોના ફેવરમાં ગયા. હરે કૃષ્ણ. ના, ઓકે યુદ્ધ ના ઓકે કરવાના કારણો ગુરુજી એ હતા કે કરુણા કરુણા એના મનમાં હતી, કોઈ આનંદ ન હતો, કોઈ આનંદ નતો, પાપનો ડર હતો, કૌટુંબિક પરંપરા છે પરંપરાઓનો અને ડર હતો અનિર્ણયતા. અને અનિર્ણયતા હતી કે નિર્ણય નહોતો લઈ શકતો કે યુદ્ધ કરવું કે ના કરવું. ચાલુ કરીએ. હિરલ પટેલ માતાજી, જયંત પટેલ પ્રભુ, બેયના જવાબ એકદમ સરસ પરફેક્ટ છે. નોટ બનાવેલી હોય તો ફટાફટ આપણને જવાબ બોલતા આવડી જાય. કારણ કે આ ભગવદ્ ગીતાનો પાયો છે. જો આપણને ઈ ખબર જ નથી કે અર્જુનના મનમાં શું પ્રશ્ન થયા, તો ભગવદ્ ગીતા આપણે કેવી રીતના સમજી શકીશું કે એકચ્યુઅલી આ અર્જુનના મનના પ્રશ્ન નથી, આ પ્રશ્ન આપણા છે. 5 જે પ્રશ્ન અર્જુને જે ગઈકાલે દલીલ રજૂ કરી છે યુદ્ધ ના કરવાની, એ સેમ આપણી દલીલ છે ભગવત ધામ ના જવા માટેની. બરાબર, આપણી ઇન્દ્રિયો સાથે ના લડવા માટેની આપણી જે દલીલો છે. અર્જુનનું યુદ્ધ બહાર હતું, આપણું યુદ્ધ આપણી અંદર ચાલી રહ્યું છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર સાથે, જે ષડ રિપુ કહેવાય, જે આપણા સૌથી મોટા જે 6 દુશ્મનો છે, એની સાથેનું યુદ્ધ આપણું અંદર ચાલી રહ્યું છે. એની સામે ના ફાઇટ કરવા માટેના પણ આ જ કારણો છે. સેમ. ઓકે. બીજું ગઈકાલે આપણે એક ચર્ચા કરી હતી કે ભગવદ્ ગીતાની અંદર મુખ્ય 5 વિષયો છે. કયા છે જે આપણે ભણવાના છે 18 દિવસની અંદર? ભગવદ્ હરે ગીતાના કૃષ્ણ મુખ્ય પ્રભુજી 5 વિષય. પ્રકૃતિ, ભગવાન જીવ, જીવ પ્રકૃતિ કર્મ અને કામ. કર્મયોગ 6 અધ્યાય કર્મયોગ. કર્મયોગના 6 અધ્યાય નહીં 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 ભક્તિયોગના. નહીં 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 નહીં, વિભાજન નહીં. હું એમ કહું છું કે ભગવદ્ ગીતાના 5 વિષયો. ભગવાન જીવ ભગવાન પ્રકૃતિ કોણ છે? કર્મ અને કાળ. જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. અને કાળ. હા, ભગવાન, જીવ, જીવ, પ્રકૃતિ, કર્મ કર્મ અને અને કાળ. કાળ. આ 5 વિષય છે. બરાબર. આખા 18 અધ્યાય દરમિયાન આની ચર્ચા કરશું. ઓકે, હરિબોલ. ચાલો. ખૂબ સરસ. તમને બધાને ઘણું બધું આવડે છે. મને જાણીને આનંદ થયો કે વાંધો નથી આગળ વધવામાં. તો આજનું અધ્યાય સેકન્ડ લોંગેસ્ટ ચેપ્ટર ઓફ શ્રીમદ ભગવદ ગીતા. આનાથી એક જ લાંબુ ચેપ્ટર છે. સૌથી વધારે શ્લોક 18મા અધ્યાયની અંદર 78. આની અંદર 72 શ્લોક છે. હવે ખાલી 72 શ્લોક વાંચી જાય ને અનુવાદ વાંચીએ તો 1.5 કલાક જોઈએ. આપણે એક કલાકની અંદર બીજો અધ્યાય આખો સમજવાનો છે. એટલે તમે સમજી શકો લેવલ 1 જે છે એ મારે તમને લેવલ 2 માટે પ્રિપેર કરવાના છે. મારો હેતુ એ છે કે મારે તમને આગળ લેવલ 2 માં લઈ જવા, લેવલ 3 માં લઈ જવા. બરાબર. બાકી બધા શ્લોક આપણે કવર નથી કરી શકવાના. પણ મેં ગઈકાલે કીધું એમ બધા નહીં કરીએ છતાં બધા કવર થઈ જશે. જેમ કે આજનું એક એક્ઝામ્પલ આપું કે 11 થી લઈને 30 શ્લોકની અંદર એક જ ફિલોસોફી છે. આજે 11 થી લઈને 30 એની અંદર એક જ ફિલોસોફી સેમ કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છીએ, સાંખ્ય યોગ. તો એનામાંથી કોઈ પણ 2-3 શ્લોક આપણે લઈ લઈએ તો એ 11 થી લઈને 30 શ્લોક આપણે આરામથી સમજી શકીએ કે એમાં જ્ઞાનનો પ્રવાહ કઈ તરફ જશે. બરાબર. તો શરૂઆત થાય છે અધ્યાયની ગીતાનો સાર. આનું ટાઇટલ ઘણી બધી જગ્યાએ તમે જોયું હશે તો સાંખ્ય યોગ આપ્યો છે.
અને અહીંયા પ્રભુપાદની યથારૂપની અંદર ગીતાનો સાર, તો તમને પ્રશ્ન થાય કે પ્રભુજી બીજી જગ્યાએ સાંખ્યયોગ છે ને અહીંયા કેમ ગીતાનો સાર છે? હું ફરીથી તમને સમજાવું કે ભગવદ્ ગીતા અર્જુન અને કૃષ્ણ વચ્ચેની જે સંવાદ છે એ અધ્યાય વાઇઝ નથી. અર્જુન પ્રશ્ન પૂછે છે ને ભગવાન જવાબ આપે છે. ભગવાન એવું નથી કહેતા કે અર્જુન ચાલો પેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ અહીંયા પૂરો કર્યો અને હવે આપણે ગીતાના સાર તરફ આગળ વધીએ. આવી ચર્ચા નથી. બરાબર, ત્યાં 1 to 1 ચર્ચા છે ભગવાન અને અર્જુન વચ્ચે. પછી જે આચાર્યો આવે, બરાબર, એ આપણા જેવા જીવો ઉપર ઉદ્ધાર કરવા માટે એક સરખા શ્લોકનું એક ઝુમખું બનાવે અને એને ટાઇટલ આપવામાં આવે. તો પેલા 43 શ્લોકનું ઝુમખું બનાવીને ટાઇટલ આપ્યું અર્જુન વિષાદ યોગ. બરાબર, અમારા આચાર્ય આવ્યા, એમને આપ્યું કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. કારણ કે વિષાદ સિવાય સૈન્ય નિરીક્ષણ વધારે છે પેલા અધ્યાયની અંદર. એમ બીજા અધ્યાયની અંદર તમે જોવો તો ઘણા બધા આચાર્યો નામ આપ્યું સાંખ્ય યોગ. પણ આપણા આચાર્ય અહીંયા પ્રભુપાદ નામ આપે છે ગીતાનો સાર. શું કામ? તો કે બીજા અધ્યાયની અંદર ખાલી સાંખ્ય યોગ નથી. સાંખ્ય યોગના શ્લોક તો 11 થી લઈને 30-20 શ્લોક જ છે ખાલી. બરાબર, બાકીના જે 52 શ્લોક એટલે કે ટોટલ 72 શ્લોકની અંદર જે ચર્ચા થશે એની અંદર આખી ભગવદ્ ગીતાની અંદર જે કંઈ આગળ આવશે, જેની અંદર કર્મયોગ, કર્મયોગમાં સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ ની ચર્ચા થશે. એના સિવાય ભક્તિ યોગને ટચ કરવામાં આવશે. એના સિવાય સાંખ્ય યોગ, જ્ઞાન યોગની ચર્ચા થશે. સ્થિત પ્રજ્ઞના લક્ષણની ચર્ચા થશે. તો આ બધી ચર્ચાઓ છે આની અંદર, ખાલી સાંખ્ય યોગ નથી. એટલા માટે પ્રભુપાદ નામ આપે છે ગીતાનો સાર. કે આગળ આખી ભગવદ્ ગીતામાં જે આવશે બધું બીજા અધ્યાયમાં છે. બધું જ આ બીજા અધ્યાયને જ વધારે પડતું એક્ઝાગરેટેડ કરી અને આખી ભગવદ્ ગીતાનો વિસ્તાર કરવામાં આવે છે ભગવાન દ્વારા. કારણ કે અર્જુન દ્વારા પ્રશ્ન પૂછાય છે. એટલે આમ જોવો તો બીજા અધ્યાયમાં ભગવદ્ ગીતા પૂરી થઈ જાય છે. અર્જુન આપણા માટે પ્રશ્ન પૂછીને પ્રશ્ન ઉત્તર થઈ અને ભગવદ્ ગીતા 18 અધ્યાય સુધી લંબાય છે. ઘણા બધાને એમ થાય કે અર્જુનજી વિષાદમાં પડ્યા, અર્જુન ડરપોક છે. બરાબર, આપણે ક્યારેક અર્જુનજીનું ગ્લોરિફિકેશન લેશું. હું ફરીથી કહું કે ભગવાનની 2 મહત્વની શક્તિ, એક શક્તિનું નામ છે યોગ માયા અને બીજી શક્તિનું નામ છે મહામાયા. ભગવાન જયારે આ જગતમાં અવતરિત થાય, જ્યારે ભગવાનને કઈ લીલાઓ કરવી હોય ત્યારે એ એના શુદ્ધ ભક્તોને યોગ માયામાં મૂકે છે, એના પાર્ષદોને, જેથી એ એને ઓળખી ના શકે. જેમ કે યશોદા માતા, બરાબર, ભગવાન કૃષ્ણને ઓળખી ના શક્યા કે આ નારાયણ છે, વિષ્ણુ છે. બરાબર, ભગવાન એના મુખમાં બ્રહ્માંડના દર્શન કરાવ્યા, બીજી ક્ષણે ભૂલવાડી દીધા. કારણ કે જો ભગવાન એ ના કરે તો લીલા કેવી રીતના કરી શકે? યશોદા માતાજીને ખબર પડી જાય કે આ તો મારો, બરાબર, જે મારો લાલો છે એ જ નારાયણ છે, અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે, તો કેવી રીતના લાકડી લઈને પાછળ દોડે? બરાબર, કેવી રીતના એના મિત્રો જે સુબલ, બરાબર, સુબલ, શ્રીધામા, આ બધા કેવી રીતના ભગવાન સાથે મસ્તી કરી શકે જો ભગવાન એને પોતાનું ભગવત તત્વ યાદ દેવડાવે? તો ભગવાન એના શુદ્ધ ભક્તોને યોગ માયામાં મૂકે છે અને આપણને બધાને મહામાયામાં મૂકે છે. 2 શક્તિ છે. બદ્ધ જીવો મહામાયામાં છે, મુક્ત જીવો યોગ માયામાં છે. અર્જુન ને યોગ માયામાં મૂકવામાં આવ્યા છે. અર્જુનને યોગ માયામાં મૂકવાનું એક જ કારણ છે કે અર્જુન પ્રશ્ન પૂછે. અર્જુન પ્રશ્ન પૂછે જેથી ભગવાનને ભગવદ્ ગીતા બોલવી છે. કોના માટે? આપણા માટે. આપણે ગીતા મહાત્મ્યના શ્લોકમાં ભણી ગયા. આદિ શંકરાચાર્યજી આપણને સમજાવ્યું છે કે ગીતા કોના માટે છે. બરાબર, તો આ એટીટ્યુડ થી તમે લોકો ભગવદ્ ગીતા વાંચજો અને સમજજો કે અહીંયા અર્જુન જે પ્રશ્ન પૂછે છે તમારો મારો પ્રશ્ન છે, અને ભગવાન અર્જુનને જે સંબોધન કરીને જે જવાબ આપે છે તમને મને સંબોધન કરીને જવાબ આપે છે. બરાબર, તો તમને જલ્દી ભગવદ્ ગીતા સમજાશે. બીજો અધ્યાય ગીતાનો સાર, અર્જુનના યુદ્ધ ના કરવાના 5 કારણો ગઈકાલે આપણે ચર્ચા કરી ગયા. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનરણિતા. આ 5 જે પ્રશ્ન છે ભગવદ્ ગીતાનો પાયો, અને આ પાયા ઉપર 5 ફિલોસોફી ઊભી છે. જે ભગવાને આ 5 પ્રશ્નના 5 જવાબ, તમારી સામે જે આ સ્લાઇડ ખુલ્લી છે, સ્લાઇડ બહુ મહત્વની છે. આખો બીજો અધ્યાય તમને આ એક સ્લાઇડ ની અંદર સમજાવવામાં આવ્યો. તમને કોઈ પૂછે પેલા અધ્યાયમાં શું આવે, તો તમે કહો કે ભાઈ અર્જુન, ધૃતરાષ્ટ્ર, બરાબર, અને દુર્યોધનના મનમાં શું ચાલે એને મનોભાવ છે એ પેલો અધ્યાય છે. અથવા તમે એમ કહો કે સૈન્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુનના યુદ્ધ ના કરવાના 4 કારણો, પેલો અધ્યાય પૂરો થઈ ગયો. હવે બીજા અધ્યાયમાં જયારે તમને કોઈ પૂછે કે ભાઈ તમે ભગવદ્ ગીતા ઓનલાઈન તમે કોર્સ કરો છો, તો બીજા અધ્યાયમાં શું આવે? સિમ્પલ આન્સર છે કે પેલા અધ્યાયમાં અર્જુનના થયેલા 5 પ્રશ્નોના જવાબ એટલે બીજો અધ્યાય. આટલી ચર્ચા છે.
અર્જુનનો પેલો પ્રશ્ન હતો કે ભગવાન આ બધાનો હું વધ કેવી રીતના કરી શકું? અર્જુન ભક્ત છે ને કરુણા આવે છે. સામેવાળાના સેના ઉપર આવે છે કરુણા, પોતાની સેના ઉપર તો કરુણા કોઈને પણ આવે, સામેવાળાની સેના પણ એને કરુણા આવે છે. તો એના જવાબમાં ભગવાન એને 11 થી લઈને 30 શ્લોકની અંદર સાંખ્ય યોગનું જ્ઞાન આપીને અર્જુનને સમજાવે છે કે અર્જુન આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બરાબર. અને બીજો અર્જુનનો પ્રશ્ન હતો કોઈ આનંદ નથી, આ બધા મરી જશે, સામ્રાજ્ય કોના માટે? ચક્રવર્તી સમ્રાટપણું કોના માટે પ્રભુ? કોને બતાવીશું? આમાં મને કોઈ આનંદ નથી, કોઈ સુખ નથી. ત્યારે ભગવાન 31 થી 37 શ્લોકની અંદર ભગવાન એને બીજી ફિલોસોફી એટલે કે સકામ કર્મ યોગ સમજાવે છે અર્જુનને. અને ભગવાન એને સમજાવે છે કે તારા બે હાથમાં લાડુ છે. ત્રીજો પાપનો ભયના પ્રશ્નના જવાબની અંદર ભગવાન એને નિષ્કામ કર્મયોગ થી લઈને ભક્તિ યોગ સુધી લઈ જાય છે કે નિષ્કામ કર્મયોગ ભક્તિ યોગની અંદર કોઈ પાપ નથી. તો 33, 38 થી લઈને 53 શ્લોકની અંદર ચર્ચા થશે. કૌટુંબિક પરંપરાનો નાશ અર્જુનનો ચોથો પ્રશ્ન ભગવાન એને સમજાવે છે કે વર્ણશંકરને રોકવા માટે તારે આદર્શ બનવું પડશે. અને અનિર્ણિતાના જવાબમાં ભગવાન એને આખી ભગવદ ગીતાનો સાર વ્યવસ્થાત્મિકા બુદ્ધિ એકે હ કુરુ નંદન સમજાવે છે, ભક્તિ યોગ. તો આ રીતના આ અધ્યાયની અંદર બધી મોટી મોટી ચર્ચાઓ થવાની છે. હવે ભગવાને અર્જુનને કહ્યું કે અર્જુન, ભલે તારા દાદા હોય, ભલે તારા ગુરુ સામે હોય, પણ તું એનો વધ કર. બરાબર. પોતાના જે પરિવારજનો હોય એનું બલિદાન તું આપ. તો શું ઇતિહાસમાં આવું બલિદાન કોઈ આપ્યું છે? તમે ઝૂમ ચેટ બોક્સમાં લખો, હું આગળ વધું છું. શું તમને એવા કોઈ યાદ આવે છે પાત્રો રામાયણમાંથી, મહાભારતમાંથી, બીજા બધા પુરાણોમાંથી કે કોઈ મહાત્માએ ભગવાનની પ્રસન્નતા માટે બલિદાન આપ્યું હોય, પોતાના ગુરુનું, પોતાના પતિનું, બરાબર, કે પોતાના ભાઈનું, બરાબર, બલિદાન આપીને ભગવાનના શરણે ગયા હોય? ભગવાન બરાબર. પરશુરામ. તમે ચેટ બોક્સમાં લખો, હું આગળ વધું છું, ચેપ્ટર બહુ મોટું છે એટલા માટે. તો તમે લોકો બધા ચેટ બોક્સમાં લખો, હું ચેટ બોક્સ છેલ્લે વાંચીશ, મને યાદ દેવડાવજો સુરક્ષા માતાજી. બરાબર. તમે લોકો લખો, ચેટ બોક્સ ની અંદર લખવાનું ચાલુ કરો. બરાબર, કે કોણે બલિદાન આપ્યું છે, કોના માટે, આખું લખજો. ખાલી ભરત રાજા નહીં, ભરત રાજાએ સેના માટે શું બલિદાન આપ્યું એવું થોડું લખવાની ટ્રાય કરો. ઓકે. તો હવે આગળ વધીએ કે ઘણા બધા ઇતિહાસની અંદર એવા એક્ઝામ્પલ છે કે જે ભગવાનની પ્રસન્નતા માટે બલિદાન આપ્યું. એમાં પહેલું એક્ઝામ્પલ આપણે લઈએ પિતા અને પુત્ર. જગ જાહેર છે પ્રહલાદ મહારાજ. બરાબર. પ્રહલાદ મહારાજના પિતાજી હિરણ્યકશિપુ, બરાબર, ભગવાનના ભક્ત નહોતા. બરાબર, પણ પ્રહલાદ મહારાજ ભગવાનના મહાન ભક્ત હતા. બરાબર. અને એમને પોતાના પિતાજીનો ત્યાગ કર્યો છે. પોતાના પિતાજીની જે આદેશની અવહેલના કરી છે. કોની પ્રસન્નતા માટે? ભગવાનની પ્રસન્નતા માટે. કારણ કે પ્રહલાદ મહારાજ ભગવાન કૃષ્ણના અનન્ય ભક્ત હતા. બરાબર. એમના પિતાજી જે હિરણ્યકશિપુ કહે છે કે ક્યાં છે તારો વિષ્ણુ, ક્યાં છે? આ ખંભાની અંદર છે, આની અંદર છે, સ્તંભની અંદર. પ્રહલાદ મહારાજ કે પિતાજી, મને બધી જગ્યાએ મારા ભગવાન દેખાય છે, કણ કણમાં વસેલા છે, તમને કેમ નથી દેખાતું? એવું છે, આ સ્તંભની અંદર છે. અને હિરણ્યકશિપુ એક મુક્કો મારે છે અથવા તો તલવાર મારે છે, સ્તંભ ફાટી જાય છે. અંદરથી ભગવાનનું વિકરાળ સ્વરૂપ ભગવાન નરસિંહદેવ પ્રગટ થાય છે. તમને લોકોને ખ્યાલ હશે. તો પિતા નો ત્યાગ કરવામાં આવે. એના સિવાય હરિયાશ્વ અને બહુલાશ્વ એ દક્ષ પ્રજાપતિના પુત્રો છે. પિતાની ઈચ્છા હતી કે સંતાન પ્રાપ્તિ કરે, ગૃહસ્થ ધર્મ નિભાવે અને મને હેલ્પ કરે. કારણ કે આ સૃષ્ટિના સર્જનની શરૂઆતનો ભાગ છે કે જ્યારે સૃષ્ટિના સર્જનમાં હેલ્પની જરૂર હતી. બરાબર. દક્ષ પ્રજાપતિ હજારો કહેવાય સંતાનો ઉત્પન્ન કર્યા હતા સૃષ્ટિના નિર્માણ માટે. હરિયાશ્વ અને બહુલાશ્વ પિતાજીને ના પાડી. એવી જ રીતના બ્રહ્માજીના 4 કુમારો બ્રહ્માજી ઉત્પન્ન કર્યા હતા પોતાના મનથી, માનસ પુત્રો કહેવામાં આવે છે. 4 પુત્રોને ઉત્પન્ન કર્યા. 4 પુત્રોને કહ્યું કે તમે ગૃહસ્થ ધર્મ કરો અને લગ્ન કરો અને સંતાન પ્રાપ્તિ કરો, જેથી આ સંસાર આગળ ચાલે. ત્યારે આ 4 કુમારો અને હરિયાશ્વ બહુલાશ્વ ના પાડે છે, પિતાની અવહેલના કરે છે અને બધા જ સંન્યાસ ગ્રહણ કરે છે નારદજીના ગાઈડન્સની અંદર. ભગવાનના શુદ્ધ ભક્ત બને છે. તો ભગવાનની પ્રસન્નતા માટે એમને ત્યાગ કર્યો છે. પ્રહલાદ મહારાજ, હરિયાશ્વ બહુલાશ્વ અને ચતુષ કુમારો. બીજું એક્ઝામ્પલ તરફ આગળ જાય તો મોટા ભાઈની અવમાનના રાવણ અને વિભીષણ તમને લોકોને ખ્યાલ છે. રામાયણ આપણે બધાએ જોઈ છે. બરાબર ને? વિભીષણ રાવણનો ત્યાગ કરે છે, ભગવાનના શરણે જાય છે રામચંદ્રજીની પ્રસન્નતા માટે. રાવણ કહે છે તું તો કુળદ્રોહી છો, તું તો દેશદ્રોહી છો. બરાબર. પણ આવી જાય છે ભગવાનના શરણે. તો મોટા ભાઈનો ત્યાગ કરવામાં આવે છે. ત્યાં પૂજારી, યજમાન
કે ગુરુ મહારાજનો ત્યાગ. ઘણા બધા એમ કે ગુરુનો ત્યાગ ના કરાય, એક વખત ગુરુ ધારણ કરીએ પછી એનો ત્યાગ ના કરાય. શાસ્ત્ર બહુ ક્લિયરલી કહે છે કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કેને ને યે કૃષ્ણ તત્વ વેતા સે ગુરુ હોય. ષટકર્મ નિપુણો વિપ્રો મંત્ર તંત્ર વિશારદ અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. શાસ્ત્ર પદ્મ પુરાણ કહે છે અવૈષ્ણવો ગુરુ ન સ્યાદ. જો ગુરુ તમને કૃષ્ણ પ્રત્યે રામ પ્રત્યે તમારી રુચિ ના વધારે, જો ગુરુ તમને તમારા મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય ના બતાવે તેવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. જે ગુરુ તમને રામ અને કૃષ્ણ તરફ જવા માટે અવરોધ રૂપ બને એવા ગુરુનો ત્યાગ કરવો જોઈએ. ગુરુનું કામ છે તમને ભગવાનની ભક્તિમાં લગાડવા, મનુષ્ય જીવનમાંથી મુક્ત કરવા, ભગવત ધામ લઈ જવા ગુરુનું કામ છે. ત્યારે ભગવાન વામનદેવ બલિ મહારાજ પાસે આવે છે યાચક બનીને, અને જ્યારે બલિ મહારાજને કહે છે કે 3 ડગલા જમીન જોઈ છે, 3 ડગલા, નાના એવા વામનદેવ 3 ડગલા જમીન માગે છે. બલિ મહારાજ કે મહારાજ માગવું હોય તો તમે કઈ ગ્રહો માગો, કારણ કે બલિ મહારાજ ત્યારે 3 લોકના રાજા હતા. તમે કયો એ હું આપવા માટે તૈયાર છું, આખો દેશ માગો, 3 ડગલા જમીનમાં શું થશે? બલિ મહારાજ ત્યારે ભગવાન કે ખાલી 3 ડગલા. ત્યારે બલિ મહારાજના ગુરુ શુક્રાચાર્ય બલિ મહારાજને કાનમાં આવીને કહે છે કે બલિ ધ્યાન રાખજે, તને એવું લાગે છે ખાલી 3 ડગલા માગે છે, પણ 3 ડગલામાં આ અનંત કોટી બ્રહ્માંડ માપી લેશે, કારણ કે આ બીજું કોઈ નહીં, સાક્ષાત નારાયણ છે, વિષ્ણુ છે, કૃષ્ણ છે. બરાબર. ત્યારે બલિ મહારાજ કહે છે શું વાત કરો છો, સાક્ષાત ભગવાન આવ્યા છે, હું કેવી રીતના પાછો પડું? બરાબર. શુક્રાચાર્ય ના પાડે છે. બલિ મહારાજ કે નહીં, ગુરુનો ત્યાગ કરીશ હું અત્યારે ગુરુના વાક્ય ઉપર કહેવાય કે હું ચાલીશ નહીં, ગુરુનો ત્યાગ. ત્યારે બલિ મહારાજ કહે છે કે હું તો એ પ્રહલાદ મહારાજનો પૌત્ર છું. પ્રહલાદ મહારાજ કે જેના માટે સ્વયં ભગવાન એક અવતાર લીધો છે, ભગવાન નરસિંહદેવ, હમણાં આપણે વાત કરી. તો ગુરુનો ત્યાગ કરે છે. શાસ્ત્રની અંદર પ્રસંગ છે. બરાબર. એના સિવાય યાજ્ઞિક બ્રાહ્મણની પત્નીઓ, બ્રાહ્મણ વેદોની અંદર કર્મકાંડની અંદર ખૂબ ડૂબેલા, વૃંદાવનની અંદર યજ્ઞ કરી રહ્યા હતા, બધા ભોગની વસ્તુઓ કહેવાય કે ત્યાં પડેલી છે આહુતિ માટેની. કૃષ્ણ અને બલરામ આવે છે, બંનેને ભૂખ લાગે છે, એના મિત્રોને મોકલે છે અને કહે છે ત્યાંથી લઈ આવો બ્રાહ્મણને. ત્યાંથી બ્રાહ્મણો ના પાડે છે કે અમે નહીં આપીએ, હજી બાકી છે આહુતિ આપવાની. ત્યારે બ્રાહ્મણની પત્નીઓ કહે છે અરે સાક્ષાત ભગવાન આવ્યા છે, આ બીજું કોઈ નથી, કૃષ્ણ અને બલરામ સાક્ષાત ભગવાન છે, એના માટે તો આ યજ્ઞ થાય છે, તમે એને ઓળખી નથી શક્યા. ત્યારે બ્રાહ્મણની પત્ની એના પતિનો અવમાનના કરી અને બધો જ ભોગ છે કૃષ્ણ બલરામને આપે છે. પ્રસંગ છે શાસ્ત્રની અંદર પતિનો ત્યાગ. આવી રીતના હજારો પ્રસંગ શાસ્ત્રની અંદર છે. ભરત મહારાજ, રઘુનાથ દાસ ગોસ્વામી, ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ, લક્ષ્મણજી, ભરતજી, ઘણા બધા. રામચંદ્રજીને વનવાસ હતો, લક્ષ્મણજી ભરતજીને ક્યાં વનવાસ હતો? લક્ષ્મણજી સાથે ગયા 14 વર્ષ સુધી. સીતા માતાને ક્યાં વનવાસ હતો? ભરતજીને ક્યાં વનવાસ હતો? ભગવાન તેને મૂકીને ગયા હતા, છતાં ભરતજી ક્યારે ગાદી ઉપર બેઠા નથી, અયોધ્યાની ગાદી ઉપર. તમને બધાને ખ્યાલ છે. તો આ છે ભગવાનની પ્રસન્નતા માટે બલિદાન. અમારા આચાર્ય શ્રી પ્રભુપાદજી ભારતની અંદર ખ્યાતનામ ફાર્માસિસ્ટ હતા. એવું નહોતું કે એની પાસે કાંઈ નહોતું ને સાધુ બની ગયા. ખ્યાતનામ ફાર્માસિસ્ટ હતા, વેલ એજ્યુકેટેડ હતા, હાઈલી એજ્યુકેટેડ હતા. બરાબર. એ સમયે ઇંગ્લિશમાં એટલા પાવરફુલ હતા કે અંગ્રેજો એની સામે શરમાય. બરાબર. તો આટલા એજ્યુકેટેડ એમના ગુરુ મહારાજ કહે છે કે ભાઈ તમે જાઓ અને પાશ્ચાત્ય દેશથી શરૂઆત કરો. બરાબર. એ લોકોને જરૂર છે. ભગવદ્ ગીતા ભાગવતમ આપો, વિશ્વમાં પ્રચાર કરો. પ્રભુપાદ પોતાનું ભૌતિક જીવનનો સંપૂર્ણપણે ત્યાગ કરે છે. બધું જ ત્યાગ કરીને આપણા માટે 70 વર્ષની ઉંમરે અમેરિકા જાય છે. બરાબર. આપણે ગઈકાલે આની ચર્ચા થઈ છે. તો હજારો ઉદાહરણ છે શાસ્ત્રની અંદર કે જેમને ભગવાનની પ્રસન્નતા માટે ત્યાગ કર્યો છે. અર્જુન પેલા નથી, અર્જુન પેલા વેલા નથી જે ભગવાન માટે ત્યાગ કરી રહ્યા છે. એટલા માટે હું તમને સમજાવું છું. બીજા અધ્યાયની અંદર મોટી મોટી આ ચર્ચા થવાની છે. શરૂઆતના જો તમને એમ થાય કે પ્રભુજી બધા શ્લોક કેમ નથી લેતા, પણ આ વિભાજન તમારે સમજવાની ખાસ જરૂર છે. 1 થી લઈને જે 10 શ્લોક આવે છે એની અંદર 6થા શ્લોકની અંદર અર્જુનની અનિર્ણયતા આવે છે. અર્જુન કહે છે કે આના દ્વારા જીતાઈ જવું કે પછી આ બધાને જીતી જવું મને કઈ ખબર નથી પડતી. તો એની પહેલાના બધા શ્લોક એને જ લગતા છે. અર્જુનની એક જ ચર્ચા કરી રહ્યા છે 6થા શ્લોક સુધી. 7મા શ્લોકમાં આવી અને અર્જુન ભગવાનને શરણાગત થશે તો આપણે 7મો શ્લોક હવે લેવાના છીએ આજે. ત્યાંથી આપણે સીધો લેશો 11મો શ્લોક, કારણ કે 7 થી લઈને 10 શ્લોક વચ્ચે એ જ ચર્ચાઓ ચાલે છે. 11 થી લઈને 30 શ્લોક જે છે એમાં ભગવાન અર્જુનના પેલા પ્રશ્નનો જવાબ આપે છે, સાંખ્ય યોગ. તો આપણે એમાંથી 2-3 શ્લોક લઈશું 11 થી લઈને 30.
31 થી લઈને 37 માંથી 2-3 શ્લોક લઈશું, 38 થી લઈને 53 માંથી 2 શ્લોક લઈશું, અને 54 થી લઈને 72 માંથી 2-3 શ્લોક લઈશું. તો આવી રીતના 5 જે વિભાગ છે બીજા અધ્યાયમાં, બધામાંથી જો 2-3 શ્લોક આપણે લઈએ તો આપણે આખો જ અધ્યાયના 72 શ્લોકો આપણે ખરા અર્થમાં સમજી જઈએ કે આ કેવા શું માંગે છે. સમજ્યા તમે? 11 થી લઈને 30 શ્લોકની અંદર કોઈ પણ 2 શ્લોક ઉપાડી લઈએ તો મોટું 11 થી લઈને 30 શ્લોકમાં શું ચર્ચા છે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આમાં શું ચર્ચા છે. બરાબર? તો આ રીતના તમને બધાને કદાચ એવું થાય કે પ્રભુજી બધા શ્લોક લેવાના હશે ને તમારી કદાચ હું આશા પૂરી ના કરી શકું તો હું ક્ષમા ચાહું છું, કારણ કે લેવલ 1 ની અંદર એ શક્ય નથી. 1 કલાક અને 72 શ્લોક ભણાવવા, ધેટ ઇઝ ઇમ્પોસિબલ. ઇવન હું તમને કહું કે ભગવદ્ ગીતા 2 વર્ષમાં માન પૂરી થાય. તમે લોકો ભક્તિ શાસ્ત્રીમાં આવશો તો ખાલી ભગવદ્ ગીતા 1.5 વર્ષ સુધી ચાલે, 1.25 વર્ષ સુધી તો ખાલી ભગવદ્ ગીતા જ ચાલે. એટલા ડિટેલમાં આપણે જઈએ છીએ. આ તો જે આપણે બહુ ઉપરનું ખાલી સમજવાની કોશિશ કરીએ છીએ કે આપણી થોડીક શ્રદ્ધા વધે. મેં તમને કહ્યું એમ કે લેવલ 1 નો ગોલ એટલો છે કે તમારી ભગવદ્ ગીતામાં થોડી શ્રદ્ધા થાય અને થોડાક તમારા મનમાં રહેલા શંકાઓ દૂર થાય અને તમે ભગવદ્ ગીતા ખોલો. બરાબર? જો તમે ભગવદ્ ગીતા 18 દિવસના અંતે ખોલો એટલે આ ભગવદ્ ગીતાના લેવલ 1 નો આપણો જે ઉદ્દેશ્ય છે સાર્થક થઈ ગયો છે. પછી તમે લેવલ 2 માં આવશો, લેવલ 3 માં આવશો. ઓકે, તો હવે આપણે 6 શ્લોક સુધી ચર્ચા ગઈકાલે થઈ ગઈ છે. તમને લોકોને યાદ છે ગઈકાલે આપણે બીજા અધ્યાયનો 6થો શ્લોક લઈ લીધો હતો, કારણ કે અર્જુનના યુદ્ધ ના કરવાના 5મું કારણ છે બીજા અધ્યાયમાં હતું, જેની ચર્ચા આપણે ગઈકાલે કરી ચૂક્યા છીએ. તો હવે આપણે સીધા 7મા શ્લોકમાં જઈએ અને 7મા શ્લોકની અંદર હવે અર્જુન, અત્યાર સુધી બધી દલીલો અર્જુને ભગવાનની સામે રજૂ કરી દીધી છે અને હવે અર્જુન કહે છે કે આ દલીલથી નહીં ચાલે, કારણ કે કોઈ પણ એજ્યુકેશન લેવું હોય, જ્ઞાન લેવું હોય, એનો માર્ગ દલીલ નથી. તમે હું આપણે સ્કૂલ અને કોલેજમાં ભણ્યા, બરાબર, તો આપણને આપણા ટીચરે શીખડાવ્યું કે ભાઈ એકડે એક થાય અને એકડા પછી બગડો આવે, બરાબર, બગડા પછી તગડો આવે, ગુજરાતી મીડિયમમાં ભણ્યા હોય તો. બાકી 1 2 3 4 તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હોય તો આજ સુધી આપણે કોઈ દિવસ આપણા ટીચરને એવો પ્રશ્ન ના કર્યો છે કે મેડમ એકડા પછી બગડો શું કામ આવે, એકડા પછી સીધો તગડો શું કામ ના આવે? આવો પ્રશ્ન કોઈ દી થયો આપણને? કોઈ દી કર્યો? ABCD આપણે કોઈ દી એવું આપણે મેડમને પૂછ્યું કે મેડમ ABCD નહીં, BCD એ કેમ નહીં? મારે BCD થી ચાલુ કરવું હોય તો? ના, કોઈ દી પ્રશ્ન ના કર્યો. મેડમ એન્ડ ટીચરે આપણને કીધું કે ભાઈ 100 એકડા 5 વાર કઈ લખીને આવજો, આપણે લખીને ગયા. કોઈ દી ના કીધું કે 100 એકડાની અંદર 100 એકડા શું કામ આવે, આની અંદર 102 એકડા કેમ ના આવે? પૂછ્યું? મને ખબર નહીં, મેં કોઈ દી નથી પૂછ્યું, તમે લોકોએ પૂછ્યું હોય તો. કારણ કે જ્ઞાન પ્રાપ્ત કરવાની આ પદ્ધતિ છે. ભૌતિક જગતની અંદર એક જ્ઞાન આ જ રીતના પ્રાપ્ત થાય કે તમારે શરણાગત થવું પડે. તમારા ટીચર તમને જેમ સમજાવે છે એ પ્રમાણે તમારે સમજવું. હા, તમને જિજ્ઞાસા થાય, તમે પ્રશ્ન પૂછી શકો, એ વસ્તુ જુદી છે. જિજ્ઞાસા કરવી, બરાબર, એ વસ્તુ જુદી છે. તો અહીંયા અર્જુનને ખબર પડી ગઈ કે હું ગમે એટલી દલીલો કરું પણ આનાથી મને કોઈ જ્ઞાન પ્રાપ્ત નહીં થાય, મારે શરણાગત થવું પડશે. ત્યારે તો આ જે શ્લોક જે છે એને શરણાગતિનો શ્લોક કહેવાય છે. તમને આખી ભગવદ્ ગીતાનો સાર એક શબ્દની અંદર પૂછે કોઈ તો ઘણા બધા કહેશે કર્મયોગ છે, ઘણા કે જ્ઞાન યોગ છે, ઘણા કે ધ્યાન યોગ છે, બરાબર. ઓરિજિનલ આખી ભગવદ્ ગીતાનો એક શબ્દમાં કોઈ સાર પૂછે તો શું છે? બોલો. ભગવત શરણાગતિ. ભગવત શરણાગતિ. આખી ભગવદ્ ગીતાનો જે સારરૂપ શ્લોક છે એ શ્લોક છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. આખી ભગવદ્ ગીતાનો જે સેન્ટરનો જે શ્લોક છે એ છે મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. એની શરૂઆત અહીંથી થાય છે અને અર્જુન ભગવાનને હવે કહે છે, અર્જુન રડી રહ્યા છે. પેલા અધ્યાયની અંદર તમે બરાબર વાંચો ને તો એના હાથમાંથી ગાંડીવ સરી પડે છે. અર્જુન રડી રહ્યા છે. અર્જુન કે ભગવાન હું જંગલમાં જતો રહીશ. ત્યારે અર્જુન ભગવાનના ચરણે બેસીને ભગવાનને કહે છે કાર્પાન્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. હવે શિષ્ય તે અહમ, હવે હું તમારો શિષ્ય છું, તેથી મને તમે જ્ઞાન આપવાની શરૂઆત કરો. મામ ત્વામ પ્રપન્નમ. પ્રપન્નમ ભગવાનના શરણે જવું આ ભગવદ્ ગીતાની શરૂઆત છે.
આ ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક તમે કેવો હોય તો પણ તમે કહી શકો, કારણ કે અત્યાર સુધી કોઈ હજી ચર્ચાની શરૂઆત નથી થઈ, અહીંયા જ્ઞાન આપવાની કોઈ શરૂઆત થઈ નથી. તમે એમ કહી શકો કે આ ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક છે. કાર્પણ્ય દોષો અહીંથી જ ભગવદ્ ગીતાની ઓરિજિનલ ફિલોસોફીની શરૂઆત થવાની છે. ક્યારે શરૂઆત થશે? ભગવાન જ્ઞાન ક્યારે આપશે? જ્યારે અર્જુને કીધું કે કાર્પણ્ય, હું તો કૃપણ છું, મને સમજાતું નથી, હું તો અજ્ઞાની છું. જ્યારે કોઈ પાસે આપણે શીખવા જઈએ, ખાસ તો પ્રમાણિત, કોઈ પાસે એટલે ગમે એની પાસે શીખવાનું નથી, જે પ્રમાણિત હોય, જે પ્રમાણભૂત ગુરુના શરણમાં હોય, જે પ્રમાણભૂત ચાર પરંપરા હોય એમાં જોડાયેલા આધ્યાત્મિક પુરુષ પાસે તમે જ્યારે જ્ઞાન લેવા જાઓ ત્યારે આપણે વિચારવું જોઈએ કે હું તો કૃપણ છું, મને નથી ખબર પડતી, મને સમજાવો, હું તો અજ્ઞાની છું. આ જ પદ્ધતિ હતી ને આપણે સ્કૂલમાં ભણતા, આપણા ટીચરની સામે આપણે બાયું ચડાવીને કહેતા કે મને બધું આવડે છે. એવું નહીં કે ભાઈ તમને આવડે છે, એમ તો મેં વાંચ્યું છે, મને આવડે છે, આ તો ઠીક છે, મને પપ્પાએ કીધું એટલે હું સ્કૂલમાં આવ્યો છું. આવી રીતના આપણે શીખ્યા છીએ? નહીં. આપણા ટીચરના શરણે ગયા, ટીચરે આપણને જે હોમવર્ક આપ્યું, સમજાવ્યું, બધું આપણે કર્યું, ત્યારે આપણને આજે આપણે કઈ પોસ્ટ ને પોઝિશન ઉપર બેઠા છીએ. બરાબર? કોઈ માતાજીઓ ગૃહિણી છે, જે કઈ આપણી પાસે કઈ વાંચતા લખતા જે કઈ આવડે છે એ માત્ર ને માત્ર આપણા ભૌતિક ટીચરના શરણે જવાથી. તો એવી જ રીતના આધ્યાત્મિક જ્ઞાન લેવું હોય, ભગવદ્ ગીતા સમજવી હોય, શીખવી હોય, એનો પહેલો રસ્તો છે શરણાગતિ. એટલે અર્જુન કહે છે કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ પૃચ્છવામી ત્વામ ધર્મ સમુદ્ધ ચેતા, હું તમને પૂછું છું કે મને કહો યત શ્રેય, ભગવાન મારું શ્રેય શેમાં છે? બે શબ્દ છે, શ્રેય અને પ્રેય. શ્રેય નો મતલબ શું થાય? બોલો. શ્રેય એટલે શું? લોંગ લોંગ ટર્મ ટર્મ બેનિફિટ. લોંગ ટર્મ બેનિફિટ, લાંબા ગાળાનો ફાયદો. પ્રેય એટલે શું? પ્રેય શોર્ટ ટર્મ ટૂંકા ગાળાનો ફાયદો, ટૂંકા ગાળાનો ફાયદો. આખી ભગવદ્ ગીતામાં અર્જુન જ્યારે પણ ભગવાનને પ્રશ્ન કરે છે ત્યારે શ્રેય શબ્દ અંદર વાપરે છે કે ભગવાન મારું શ્રેય શેમાં છે? ટૂંકા ગાળાનો ફાયદો મને પોતાને ખબર છે. અર્જુનને યુદ્ધના રિઝલ્ટની ખબર હતી. તમે લોકો 10મા અધ્યાયમાં આવશો ને ત્યારે તમને ખબર પડી જશે કે અર્જુનને બધી જ ખબર હતી કે આજ ભગવાન છે, નારાયણ છે, વિષ્ણુ છે. 11મા અધ્યાયમાં તો ભગવાન રિઝલ્ટ એની સામે મૂકી દેશે કે ભીષ્મ, કર્ણ, જયદ્રથ બધા મરી ગયા છે. રિઝલ્ટ 11મા અધ્યાયમાં ભગવાન એની સામે મૂકી દેશે, અર્જુનની સામે. તો અર્જુનને બધી ખબર છે કે ટૂંકા ગાળાનો ફાયદો શું છે, પણ ભગવાનને પૂછે છે ભગવાન ટૂંકા ગાળાનો નહીં, શ્રેય લાંબા ગાળાનો ફાયદો હોય, કૃપા મને કરો કહેવાની, મને ઉપદેશ આપો. શું કામ તમે મને ઉપદેશ આપો? કારણ કે શિષ્ય તે અહમ, હવે હું તમારો શિષ્ય છું. જ્યાં સુધી આપણે શરણાગતિ સ્વીકારતા નથી, શિષ્યત્વ સ્વીકારતા નથી, ત્યાં સુધી આપણે કોઈ દિવસ જ્ઞાન પ્રાપ્ત ના થાય, ભૌતિક જગતમાં કે આધ્યાત્મિક જગતની અંદર. યાદ રાખજો. તો આ જે શ્લોક છે શરણાગતિનો શ્લોક છે. બીજો આ જે શ્લોક છે અનિર્ણયતામાંથી બહાર નીકળવા માટેનો શ્લોક છે. જીવનની અંદર આપણા જીવનમાં પણ કેટલી બધી અનિર્ણયતાઓ આવશે. બરાબર? આપણને આપણી સામે 4 રસ્તા હોય, 5 રસ્તા હોય, આપણને ખબર ના પડે શું કરવું. એ સમય આ શ્લોકને વારંવાર રટવો, ગણગણાવો. ના આવડે તો જોઈને જેનો બોલવો. જરૂરથી સવાર પડતા કઈક રસ્તો નીકળશે, કારણ કે આ શ્લોક એ સ્પેશિયલી એના માટે છે, અનિર્ણયતામાંથી બહાર કાઢવા માટે. બરાબર? હવે તો અહીંયા ભગવાનના શરણે અર્જુન જાય છે. શું આપણે ક્યારે ભગવાનના શરણે ગયા છીએ? બરાબર? આપણે મોટા ભાગે માનતા પૂરી કરવાની, માગવા માટે ગયા છે મોટા ભાગે. બરાબર ને? ભગવાનને શરણે જઈએ તો ભગવાન આપણને જ્ઞાન આપે. અને આની પેલા ઘણા બધા શરણે ગયા છે, જેમાં આપણે એક્ઝામ્પલ જોયું એમ ગજેન્દ્ર હજારો વર્ષ સુધી મગર સાથે યુદ્ધ થાય છે, ભાગવતમની અંદર ચર્ચા છે. ને પછી ગજેન્દ્ર છે ભગવાનના શરણે જાય છે. સ્વયં બ્રહ્માજી જયારે બ્રહ્મ વિમોહન લીલા કરે છે, ભગવાન કૃષ્ણને ઓળખી નથી શકતા, બ્રહ્માજી પણ 2 હાથ જોડીને ભગવાનના ચરણ કમળમાં ઉભા છે કે ભગવાન ભૂલ થઈ ગઈ. બરાબર? પ્રહલાદ મહારાજ જયારે ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા તો 3 લોકના જીવો છે થરથર કાપી રહ્યા છે, દેવતાઓ ધ્રુજી રહ્યા છે. ઇન્દ્ર આદિ દેવતાઓ નરસિંહદેવની બાજુમાં જવા માટે તૈયાર નથી. ત્યારે બ્રહ્માજી પ્રહલાદ મહારાજને મોકલે છે કે તમે જાઓ, કારણ કે ખબર હતી પ્રહલાદ મહારાજ છે સંપૂર્ણ શરણાગત છે ભગવાનને. પ્રહલાદ મહારાજને કોઈ ભય નથી, હાથમાં હાર લઈને આયલા જાય છે, ભગવાનને હાર પહેરાવી દે છે. અને ભગવાન નરસિંહદેવ જે સિંહના મુખ સ્વરૂપમાં પ્રગટ થયા હતા, નીચે પુરુષ ઉપર સિંહ, ખોળામાં બેસાડીને વાલ કરે છે. બરાબર? માથે હાથ મૂકે છે, કોઈ ભય નથી. જેને જોઈને સાક્ષાત કાલ પણ ડરે એ સ્વરૂપ ભગવાન નરસિંહદેવનું હતું.
શ્રીમદ ભાગવતમની અંદર ચર્ચા છે. તો શરણાગતિથી બધા જ ભયમાંથી મુક્તિ મળે છે આપણને. અને હનુમાનજી મહારાજની શરણાગતિ આપણને બધાને ખબર છે. તુલસીદાસજી ભરી ભરીને લખી રહ્યા છે રામચરિતમાનસની અંદર, વાલ્મીકીજી રામાયણની અંદર લખી રહ્યા છે હનુમાનજીની શરણાગતિ. બરાબર. તો આવી રીતના શરણાગત થઈએ તો ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને પ્રાપ્ત થશે. આ જગતના સૌથી સારા ટીચર પાસેથી, આ જગતના સૌથી સારા ટીચર અને આ જગતના બધા જ ગુરુઓના ગુરુ એટલે કે આદિ ગુરુ ભગવાન શ્રી કૃષ્ણ, કૃષ્ણમ વંદે જગત ગુરુ, બરાબર, એ પ્રાપ્ત આપને જ્ઞાન આપશે. ક્યારે આપશે? કેવી રીતના આપશે? ભગવાન સૌથી સારા ટીચર છે. તમે વિચાર કરો, બરાબર, કે આટલી બધી ચર્ચાઓ થઈ અને હવે ભગવાન અર્જુનને સ્મિત પૂર્વક વાક્ય કહી રહ્યા છે બે સૈન્યોની વચ્ચે ઉભા રહીને. ધૃતરાષ્ટ્ર છે, સોરી, સંજય ધૃતરાષ્ટ્રને આ વસ્તુ કહે છે. ભગવાન સ્મિત પૂર્વક હસીને સ્માઇલિંગ ફેસ સાથે અર્જુનને ગાઈડ કરી રહ્યા છે, ઠપકો નથી આપતા. તમે વિચાર કરો કે આપણે આની જગ્યાએ હોય, ધારો કે ભગવાનની જગ્યાએ આપણે હોય અને અર્જુન આવું કર્યું હોય, આપણા કોઈ મિત્રએ આવું કર્યું હોય તો આપણે શું કરીએ? બરાબર. અર્જુન યુદ્ધભૂમિ ઉપર આવ્યા અને અર્જુન કહે છે મારા દાદા છે, મારા કાકા છે, મારા મામા છે, મારા ગુરુ છે અને હું હવે યુદ્ધ નહીં કરું. આપણે હોય તો શું કહે? તો પેલા ખબર નહોતી યુદ્ધભૂમિ ઉપર યુદ્ધ જ કરવાનું, અહીંયા ગળા જ કપાય, અહીંયા તો લોહીની નદીઓ જ વહેવાની છે. તને પેલા ખબર નહોતી? અહીંયા એમ થોડા કઈ દાંડિયા રસ રમવાના જ, આ યુદ્ધ જ કરવાનું છે. પેલા તને ખબર નહોતી ભાઈ? હવે જયારે એક બાજુ 11 અક્ષોની સેના, એક બાજુ 7 અક્ષોની સેના ગોઠવાઈ ગઈ છે, આ બધા રાજાઓ પોતાના ઘર બાર રાજ્ય પરિવાર મૂકીને અહીંયા હાજર થયા છે, અને ત્યારે તું એમ કહેશ કે હવે મારે યુદ્ધ નથી કરવું? બરાબર. આપણે હોય તો ઠપકો આપીએ. ભગવાન ઠપકો નથી આપતા. ભગવાન સ્મિત પૂર્વક જ્ઞાન આપવાની શરૂઆત કરે છે, ગુસ્સો નથી કરતા. બીજું, પહેલા અધ્યાયની અંદર અર્જુન જે દલીલો રજૂ કરે છે, ભગવાન મૌન રહીને સાંભળે છે. બરાબર. આ બહુ મહત્વની વસ્તુ છે. પ્રશ્ન સાંભળવો જોઈએ શાંતિપૂર્વક, ધૈર્યપૂર્વક. અને ભગવાન જ્ઞાન ત્યારે આપે છે જ્યારે અર્જુન તૈયાર થયા. 7મા શ્લોકમાં ભગવાન જયારે અર્જુને કહ્યું કે હું તમને શરણાગત છું, ત્યારે ભગવાને જ્ઞાન આપવાની શરૂઆત કરી. તો આ જગતની અંદર પણ આપણે બધાને જ્ઞાન આપતા ફરતા હોઈએ છીએ, પણ તમારું જ્ઞાન ત્યારે એને લાગશે કે જ્યારે ખરેખર તમારામાં એને કોઈક શ્રદ્ધા હશે, તમારામાં એને કંઈક વિશ્વાસ હશે. ભગવદ્ ગીતા ભાગવતમના આપણે ખૂબ પ્રચાર કરીએ છીએ. બધા લોકો ભક્ત નથી બનતા ને, કારણ કે જેને શ્રદ્ધા હશે, જેને કહેવાય કે પ્રપન્નમ, શરણાગતિ સ્વીકારવા માટેની હૃદયમાં થોડીક ઈચ્છા હશે, થોડોક પણ પ્રેમ હશે રામકૃષ્ણ પ્રત્યે, એને તમે જ્ઞાન આપશો તો એના હૃદયમાં લાગશે. એટલે જ્ઞાન ક્યારે આપવું, કોને આપવું? બરાબર. અને બધા પ્રશ્નોના જવાબ આપે છે અને અર્જુનને પ્રોત્સાહિત કરે છે. મહાબાહો, હે પરંતપ, હે કુરુ શ્રેષ્ઠ, આવા શબ્દો કહીને ભગવાન સંબોધન કરે છે. અને આ બધી જ ચર્ચાઓ 18 અધ્યાયના અંતે ભગવાન અર્જુનને ફોર્સ નથી કરતા કે અર્જુન 45 મિનિટ અને 700 શ્લોકની ચર્ચા થઈ અને બસ હવે હું જેમ કહું એમ જ તારે કરવું પડશે, તારે યુદ્ધ કરવું જ પડશે, તું ના પાડીશ તો નહીં ચાલે. ભગવાને આવું નથી કીધું. ભગવાને અંતે એવું કીધું કે તને યથેચ્છસી તથા કુરુ. હે અર્જુન, તને જે ઠીક લાગે એમ કર, મેં તને જ્ઞાન આપી દીધું છે. બરાબર. ભગવાન આવા ટીચર છે. તો હવે જ્યાં જ્યાં પણ ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ બોલી રહ્યા છે ત્યારે શ્રી ભગવાન ઉવાચ, કોઈ પણની ભગવદ્ ગીતા તમે લઈ લો, કૃષ્ણ ભગવાન માને કે ના માને, કોઈ પણ મત હોય, પંથ હોય, પરિવાર હોય, સંપ્રદાય હોય, વોટ એવર, ભગવદ્ ગીતાને બધા માને છે. કૃષ્ણ જ્યાં જ્યાં બોલે છે ત્યાં તમે ઉપર વાંચો, તમે લખો તો શું લખેલું છે? શ્રી ભગવાન ઉવાચ. અર્જુન બોલે ત્યારે અર્જુન ઉવાચ, ધૃતરાષ્ટ્ર બોલે ત્યારે ધૃતરાષ્ટ્ર ઉવાચ, સંજય બોલે ત્યારે સંજય ઉવાચ. ભાગવતમની અંદર પણ ખોલો, ભગવાન જયારે બોલે છે શ્રી ભગવાન ઉવાચ, તો ખબર છે વેદવ્યાસજી દ્વારા બધા જ ગ્રંથોની રચનાઓ થઈ છે અને વેદવ્યાસજીને ખબર છે કે ભગવાન કોણ છે. કૃષ્ણ ઉવાચ નથી, માધવ ઉવાચ નથી, કાલ ઉવાચ નથી, શિવ બાબા ઉવાચ નથી. બહુ જ ક્લિયરલી છે જયારે કૃષ્ણ બોલે છે તો ખરેખર કૃષ્ણ બોલે છે. ઘણા બધા એમ કે કૃષ્ણ એક યોગી હતા, એક સિદ્ધ પુરુષ હતા, એની અંદર કે પરમાત્મા પ્રવેશ કરીને બોલતા હતા. 10મા અધ્યાયમાં ભગવાન જયારે વિભૂતિની વાત કરે છે ત્યારે ભગવાન પહેલી વિભૂતિ આપે છે, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, કે હું જ પરમાત્મા છું, બધા જ હૃદયોની અંદર બિરાજમાન હું જ છું. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય છે અર્જુન તિષ્ઠતિ, હું જ છું, પરમાત્મા હું જ છું, કાલ મારી શક્તિ છે. ભગવાન ભગવદ્ ગીતામાં કહ્યું છે. તોય ઘણા બધા લોકો જન સમાજને ગેરમાર્ગે દોરતા હોય છે કે કૃષ્ણ ભગવાન નથી, કૃષ્ણએ ભગવદ્ ગીતા નથી બોલી, એ તો એની અંદર કાલ પ્રવેશ કરી ગયો હતો, એ તો એની અંદર આ પ્રવેશ કરી ગયા હતા. એના ભગવદ ક્યાં લખ્યું છે?
આખી ભગવદ ગીતાની અંદર ક્યાં લખ્યું છે? ક્યારેય કૃષ્ણ એવું કીધું છે કે હું ભગવાન નથી? કૃષ્ણએ છળે ચોક કીધું છે કે હું ભગવાન છું, મારાથી ઉપરનું કોઈ તત્વ છે નહીં. બરાબર. તો આ સમજવાની જરૂર છે. એટલા માટે ગુરુ શિષ્ય પરંપરામાંથી ભગવદ ગીતા જાણવી પડે. તો ભગવાનને જાણવા માટેના 3 તબક્કા છે. એક તો બ્રહ્મ, ભગવાનના શરીરમાંથી નીકળતું તેજ, જેને બ્રહ્મ તરીકે ઓળખવામાં આવે છે. બીજું પરમાત્મા, ભગવાન પોતે શિરોદક્ષાએ વિષ્ણુ સ્વરૂપે બધા જ ના હૃદયમાં બિરાજમાન થાય એને પરમાત્મા કહેવાય છે, જે કૃષ્ણમાંથી જ આવે છે. ભગવાન આગળ કહે છે, અને આ ડાઉટ તમારો 11મા અધ્યાયના અંતે એકદમ ક્લિયર થઈ જશે. અને ત્રીજું ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. તો ભગવાનને સમજવા માટેના 3 તબક્કા છે. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવતીતિ શબ્દતે, ભાગવતમની અંદર શ્લોક છે. બરાબર. આ 3 લેવલ. પહેલું લેવલ આપણે એટલું જાણી લઈએ કે હું શરીર નથી, આત્મા છું. બરાબર. અને બ્રહ્મને જાણવાની કોશિશ કરીએ, ભગવાનના શરીરમાંથી નીકળતું તે. બીજું લેવલ ભગવાનનું ચતુર્ભુજ પરમાત્મા સ્વરૂપ. અને ત્રીજું અને ફાઇનલ લેવલ ભગવાનનું ગોલોક ધામમાં બિરાજમાન સ્વરૂપ, વ્રજેન્દ્ર નંદન શ્રી કૃષ્ણ. બરાબર. તો આ 3 તબક્કા છે. પહેલા લેવલની ચેતના નિરાકાર બ્રહ્મ સુધી પહોંચે, બીજા લેવલની ચેતના પરમાત્મા સુધી પહોંચે, ત્રીજા લેવલની ચેતના અને એડવાન્સ ડિવોટી જે છે એ ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપને ઓળખે છે. બરાબર. આને એક આપણે ઉદાહરણથી પણ સમજી શકીએ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બરાબર. અમારા આચાર્ય સમજાવે છે આને એક્ઝામ્પલ આપીને. સૂર્ય અને સૂર્યની સપાટી, સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને સૂર્યલોક, આનું એક્ઝામ્પલ આપીને સમજાવે છે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. જેમ કે તમારા ઘરની બારીમાંથી સૂર્યપ્રકાશ આવતો હોય તો આપણે એમ કહીએ કે આ જે સૂર્યપ્રકાશ આવે છે એ જ સૂર્ય છે? નહીં. આપણને ખબર છે કે સૂર્યથી એ પ્રકાશ અભિન્ન છે. સૂર્ય છે તો પ્રકાશ છે, આ આપણને ખબર છે. પણ એ પ્રકાશ તમારા ઘરમાં પડે એને તમે સૂર્ય કહેતા નથી. તમને ખબર છે કે ના, સૂર્યનો એક ગોળો છે. બરાબર. તો સૂર્યના પ્રકાશને ના માનીએ, સૂર્યને ગોળા ના માનીએ, એટલે આપણે ઉપરની સાઈડની ચેતનામાં આવ્યા પરમાત્મા સુધી. પણ બુદ્ધિમાન વ્યક્તિને એ પણ ખબર છે કે સૂર્યનો ગોળો એની મેળે વર્ષો સુધી પ્રકાશિત નથી રહેતો. એની પાછળ કોઈક શક્તિ હોવી જોઈએ. બાકસમાંથી દિહાસળી લઈ અને આપણે પ્રગટાવીએ તો વધીને અડધી મિનિટમાં એ બુઝાઈ જાય છે. તો સૂર્યનો ગોળો અનંત વર્ષોથી પ્રકાશિત છે અને આટલી આપને આગ પ્રોવાઈડ કરે છે. બરાબર. આટલો આપને પ્રકાશ પ્રોવાઈડ, આની પાછળ કોઈક શક્તિ હોવી જોઈએ. તો ભગવાને પોતે 7મા અધ્યાયમાં એ પોતાની શક્તિ વિશે વાત કરી છે. સૂર્ય ચંદ્ર ભગવાનની આંખો સમાન છે, ભગવાને 10મા અને 11મા અધ્યાયમાં વાત કરી. તો જ્યારે આ કોઈ વસ્તુ જાણવાની કોશિશ કરે કે આની પાછળ એકચ્યુઅલી તત્વ કોણ છે, તો એ ભગવાન છે. આવી રીતના સૂર્યનો પ્રકાશ, સૂર્યની સપાટી અને જે સૂર્ય ગ્રહ, સૂર્ય લોકની અંદર જે શક્તિ સંચાર કરતા ભગવાન. તો આવી રીતના તમે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન 3 વસ્તુ. ભગવાનમાંથી બધું આવે તો પણ બધું પૂર્ણ જ રહે. એટલે ઈશોપનિષદની અંદર શ્લોક છે, ઓમ પૂર્ણમદમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાનમાંથી બધું આવે, ભગવાનમાં બધા વિસ્તારો આવે, છતાં ભગવાન છે ગોલોક વૃંદાવન ધામમાં નિત્ય લીલા હંમેશા કરતા હોય છે. તો આપણે આ અત્યારે જે ભણી રહ્યા છીએ, ભગવાન કોને કહેવાય ભણી રહ્યા છીએ. આપણે 5 વિષયની વાત કરી હતી ને, ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. એમાંનો આ વિષય છે ભગવાન. ભગવાન કોને કહેવાય? પરાશર મુનિએ વિષ્ણુ પુરાણની અંદર એક વ્યાખ્યા આપી છે ભગવાન વિશેની, અને વ્યાખ્યા છે ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય શાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્ય યોસમ છે સન્નમ ભગતિંગના. કે જેની અંદર આ 6 ઐશ્વર્ય પરિપૂર્ણ માત્રામાં હોય એને કહેવાય ભગવાન. 6 ઐશ્વર્ય પરિપૂર્ણ. કયા કયા ઐશ્વર્ય? તો સૌથી પહેલું ઐશ્વર્ય સમૃદ્ધિ. ભગવાનની સમૃદ્ધિ કેટલી છે? ભગવાનનું ઐશ્વર્ય કેટલું છે? શાસ્ત્ર સમજાવે છે કે ભગવાનના ધામની અંદર બનેલા એમના મહેલો, બ્રહ્માજી પોતે લખે છે, ધામનું વર્ણન કરે છે, કહે છે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે સુસુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. બ્રહ્માજી દ્વારા રચિત બ્રહ્મ સંહિતાના 5મા અધ્યાયની અંદર આ ચર્ચાઓ બ્રહ્માજી પોતે કરે છે. અને એમાં કહે છે ભગવાનના ધામના જે મહેલો છે ચિંતામણી નામના પથ્થરોથી બનેલા છે. સહસ્ત્ર સત લક્ષ્મી, ગોલોક ધામની અંદર કૃષ્ણની એક નહીં, કરોડો લક્ષ્મીઓ એક સાથે સેવા કરી રહી છે. સહસ્ત્ર સત લક્ષ્મી. કલ્પ વૃક્ષ છે ત્યાં સુરભી ગાય છે. ભગવાનની આવી સમૃદ્ધિ છે. બરાબર. અને આના એક્ઝામ્પલ શાસ્ત્રની અંદર અઢળક તમને મળી જશે. એના સિવાય ભગવાનની ખ્યાતિ કેવી છે?
આજે પણ આપણે રામાયણ જોઈએ, કૃષ્ણ લીલા જોઈએ તો આપણને એમ લાગે કે હમણાંનો પ્રસંગ હશે. ભગવાનની ખ્યાતિ યુગો યુગો સુધી ફેલાયેલી છે. બાકી ગમે એટલા મહાત્માઓ એની ખ્યાતિ કેટલો સમય, 50 વર્ષ, 100 વર્ષ, 150 વર્ષ, 200 વર્ષ, બરાબર. બહુમાં બહુ તો તમે યાદ કરો તો 300-400 વર્ષ સુધી, પછી પૂરું થઈ જાય. રામચંદ્રજી આ ધરાતલ ઉપર પ્રગટ થયાના લાખો વર્ષ થયા છે, હજારોની લાખો વર્ષ થયા છે. આપણે ચોથા અધ્યાયમાં કાલ ભણીશું, એક્ઝેક્ટ આપણે સમયની ગણના કરશું, તમને ખબર પડી જશે કે રામચંદ્રજી જે ત્રેતા યુગમાં આવ્યા એને કેટલો સમય થયો છે. પ્રભુ શ્રી કૃષ્ણ આ જગતમાં આવ્યા એને 5000 કરતા વધારે વર્ષ થયા છે. તો પણ આજે એમ લાગે કે કૃષ્ણ લીલા હમણાં થઈ હોય એવું લાગે. આ ભગવાનની ખ્યાતિ છે. ભગવાનની શક્તિ કેવી છે, અનપેરેલલ. 7 વર્ષના કૃષ્ણ હોય 7 દિવસ અને 7 રાત્રિ સુધી પોતાના ડાબા હાથની ટટલી આંગળી ઉપર ગિરી ગોવર્ધન મહારાજને ધારણ કરે. 6 દિવસના કૃષ્ણ હોય ને પૂતનાનો, મહાકાય પૂતનાનો વધ કરે. 11 વર્ષ સુધી અગણિત અસુરોનો વધ કરે, કોઈ પણ પ્રકારના શસ્ત્ર વગર. જે કંસના કારણે 3 લોક કાપતા હતા, ઇન્દ્રનું વજ્ર કઈ બગાડી ના શકે એવા કંસને એક મુક્કો મારીને ભગવાને ફિનિશ કર્યો છે. ભગવાનની શક્તિ છે અનપેરેલલ. જ્ઞાન, ભગવાનનું જ્ઞાન કેવું છે, બધું જ તેમનામાંથી આવે છે. 15મા અધ્યાયનો 15મો શ્લોક વાંચો. વેદેશ સર્વે અહમ એવ વેદ્યો વેદાંકૃત વેદવિદ એવ ચ અહમ. કે વેદો જે છે મેં આપ્યા છે. ભગવાન પોતે કહે છે વેદાંકૃતનો સંકલન કરતા હું છું. એટલે કોઈ વ્યક્તિ વેદો વાંચી લે જો કૃષ્ણને ના જાણે, ભગવાનને ના જાણી શકે તો એનું જ્ઞાન અધૂરું રહી ગયું. 15.15 ભગવાને કીધું વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, કે વેદોની અંદર ખરેખર વેદેશ સર્વેર અહમ એટલે કે મને વેદ્યો જાણવાનો છે. 4 વેદો વાંચી લો, 108 ઉપનિષદ વાંચી લો, અને પછી જો તમે કૃષ્ણને ઓળખી ના શક્યા અને જો તેની ભક્તિમાં ના લાગ્યા તો મતલબ તમે તમારો સમય વેસ્ટ કર્યો છે. તમે ખરેખર વેદોને બરાબર ભણી નથી શક્યા, સમજી નથી શક્યા. કારણ કે જ્ઞાનનો અલ્ટિમેટલી સોર્સ ભગવાન છે. અને પછી આવે ત્યાગ. બધું જ હોય અને સાથે ત્યાગ પણ હોય. વ્રજનું છોડી દેવું. 16,108 રાણી ભગવાનની દ્વારકામાં હતી, છતાં ભગવાન પોતે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા. શાસ્ત્ર પ્રમાણિત વાત કરું છું તમને, બરાબર. એને શું જરૂર હતી? રામચંદ્રજીનો બીજા દિવસે રાજ્ય અભિષેક થવાનો હતો અને પિતાના એક વચન માટે 14 વર્ષના વનવાસમાં જતા રહ્યા. ચક્રવર્તી સમ્રાટ બનવાના હતા, બરાબર. જે દિવસે, એ દિવસે એમને કહેવાય કે ગેરુઆ વસ્ત્ર ધારણ કરી અને જંગલમાં જતા રહ્યા. આ છે ત્યાગ અને સુંદરતા. ભગવાન કૃષ્ણની સુંદરતા કેવી છે? સ્વયં બ્રહ્માજી કહે છે કૃષ્ણ કેટલા સુંદર છે. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. કંદર્પ એટલે કામદેવ. જે કામદેવના ચરણ કમળની રજ બરાબર પણ જો કોઈને આશીર્વાદ પ્રાપ્ત થાય જગતની અંદર, તો એ કામદેવના કારણે એ સ્ત્રી અથવા પુરુષ આ દુનિયાની અંદર મિસ વર્લ્ડ અથવા મિસ યુનિવર્સ બની જાય. સ્ત્રી અથવા પુરુષ વોટેવર, તમને બાકી તમે સમજી લો જે બનતા હોય તે. પણ આ વિશ્વની અંદર સૌથી સુંદર એ વ્યક્તિ બની જાય જો કામદેવના ચરણ કમળની રજ બરાબર કામદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય. એવા હજારો કામદેવ જયારે કૃષ્ણને જોવે છે તો મોહિત થઈ જાય છે. આટલા સુંદર કૃષ્ણ, આ બ્રહ્માજી વર્ણન કરે છે. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ. તો આવી રીતના 6 ઐશ્વર્ય અને સંપૂર્ણ માત્રામાં જેનામાં હોય એને કહેવાય ભગવાન. ભગવાનની વ્યાખ્યા આપેલી છે. બધાને ભગવાન કહી શકાતા નથી. ભગવાનના પ્રમાણિત અવતારોની ચર્ચા શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3, ભવિષ્ય પુરાણ, બ્રહ્માંડ પુરાણ, આ બધી જગ્યાએ ચર્ચા થયેલી છે. ભગવાનના કેટલા અવતાર છે, કોને અવતાર ગણવાના છે, બધી ચર્ચાઓ છે. એટલે બધાને ભગવાન ના કહી શકીએ આપણે, બરાબર. તો આ જે આપણે તત્વ જાણવાની કોશિશ કરી ભગવાન કોણ છે, આ જ તત્વને આપણે આગળ 7માથી લઈને 12મા અધ્યાયમાં હજી આપણે વધારે ડિટેલમાં જાણવાના છીએ. હવે આપણે આગળ વધીએ. અર્જુનનો પહેલો પ્રશ્નના જવાબ. અર્જુનનો પહેલો પ્રશ્ન હતો કરુણા. આપણે શરીર નથી, આત્મા છીએ, બરાબર. ભગવાને જવાબ આપવાના છે. અર્જુન એમ થયું કે આ બધાને વધ કરું, મને તો દયા આવે છે, હું આ બધાનો વધ કરી શકીશ નહીં, મારાથી નહીં થાય. ત્યારે ભગવાન કહે છે અર્જુન કેવી વાત કરે છો, વિદ્વાન જેવી તું વાતો કરે છો. ભગવાન 11મા શ્લોકથી શરૂઆત કરે છે અને અર્જુનને ઠપકો આપે છે. અશોચાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાશ્ચ ભાષસે ગતા શુંસરાનુશોચંતિ પંડિતા. કે હે અર્જુન, તું પંડિત જેવી વાત કરે છો, વિદ્વાન જેવી તું વાતો કરી રહ્યો છો, પણ તું વિદ્વાન નથી. કારણ કે
વિદ્વાન લોકો છે, અશોચાનન્વ શોચસ્ત્વમ, જેનો શોક કરવાનો નથી એનો તું શોક કરી રહ્યો છે. વિદ્વાન લોકો ગતાસુન, અસુન એટલે પ્રાણ, ગત એટલે વયા ગયેલા, જેના પ્રાણ જતા રહ્યા છે મતલબ મૃત વ્યક્તિ, અને અગતાસુન મતલબ અસુન એટલે પ્રાણ, અગતા એટલે નથી ગયા મતલબ જીવિત વ્યક્તિ. તો જીવિત અને મૃત આ બંને વ્યક્તિનો નાનું શોચંતી, શોક કરતા નથી. કોણ? વિદ્વાન મનુષ્ય. શું કામ નથી શોક કરતા? એને ખબર છે કે આ શરીર છે ટેમ્પરરી છે, અને આત્મા વારંવાર ટ્રાવેલ કરી રહ્યો છે એક શરીરમાંથી નીકળીને બીજા શરીરમાં. બરાબર. તો મૃત્યુ એટલે શું છે? સિમ્પલ, એક શરીરમાંથી આત્મા નીકળી જવી અને બીજા શરીરમાં પ્રવેશ કરવી. આત્મા શરીરમાંથી નીકળી જવી એટલે મૃત્યુ છે, બીજા શરીરમાં એન્ટર થવી એટલે જન્મ છે. ખરા અર્થમાં આત્માનો કોઈ જન્મ નથી, આત્માનું કોઈ મૃત્યુ નથી. ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે. અર્જુન તું જેની ચિંતા કરે છે તો ભૌતિક શરીરની ચિંતા કરે છો ને ખાલી. બાહ્ય એટલે અમારા આચાર્ય પ્રભુપાદ સમજાવે છે તાત્પર્યમાં કે આ તો એના જેવી વસ્તુ છે, ડૂબતા માણસના કપડા વિશે ચિંતા કરવી. કોઈ માણસ નદીમાં ડૂબતો હોય, આપણે કાંઠે ઉભા હોય, તો આપણે એની કપડાની ચિંતા કરીએ કે માણસની ચિંતા કરીએ? બરાબર ને? એમાં અર્જુન ચિંતા કરે છે કપડાની, શરીરની. અર્જુન તું જેને જોવે છો, ભીષ્મ અને દ્રોણ, તને એમ લાગશે કે મરી જશે? બરાબર. આ તો ભગવાન હવે આગળના શ્લોકની અંદર કહે છે, નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જના અધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વય મત પરમ. અર્જુન એવું નહોતું, પેલા પણ આ બધા રાજાઓ હતા, તું હતો ને હું હતો. અત્યારે પણ આ બધા રાજા છે, તું છે ને હું છું, અને આગળ પણ હું પણ હોઈશ, તું પણ હોઈશ ને આ બધા રાજા હશે. અર્જુનના મનમાં પ્રશ્ન થાય, પેલાય હું હતો તો હું કોણ છું? આ 12મા શ્લોકથી અર્જુનના મનમાં જિજ્ઞાસા થાય છે, તો હું છું કોણ? તમને મને પણ પ્રશ્ન થવો જોઈએ કે તમારું ને મારું આજે નામ હોય, ધારો કે મારું નામ જિગ્નેશ કોશિયા, એ તો મને છઠ્ઠીના દિવસે મને નામ આપવામાં આવ્યું એ. બરાબર. એની પેલા પણ હું માતાના ગર્ભમાં 9 મહિના સુધી હતો. હું કોણ હતો ત્યારે? મને ઓળખતું નહોતું. હું સ્ત્રી છું કે પુરુષ છું એ પણ ખબર નહોતી માતા પિતાને. ત્યારે પણ હું હતો. બરાબર. તો હું કોણ છું? બરાબર. એની પહેલા આપણે જોઈએ છે ઘણા ઘણા નાના નાના બાળકો છે, એ ખોડ ખાપણ વાળા જન્મ લે છે. તો કયા કર્મના ફળ સાથે જન્મ લે છે? તો મતલબ પહેલા પણ જન્મ હોવો જોઈએ. બરાબર. એ કર્મના ફળ લઈને એ ત્યારે જન્મી રહ્યા છે. તો પ્રશ્ન થવો જોઈએ કે પહેલા પણ હતા તો કોણ હતા? બીજું, આ શ્લોકની અંદર ભગવાન બહુ ક્લિયરલી જાહેર કરે છે કે એવું ક્યારેય નહોતું કે અર્જુન હું નહોતો. અહીંયા હું એટલે કૃષ્ણ માટે વાત થાય છે. બરાબર. હજી ચોથા અધ્યાયમાં ડાઉટ વધારે ક્લિયર થશે કે એવો કોઈ સમય હતો નહીં કે જ્યારે ભગવાન કૃષ્ણ ધરાતલ ઉપર નહોતા, કે આ જગતમાં નહોતા, આધ્યાત્મિક જગતમાં નહોતા. ભગવાન હતા, છે અને રહેશે. બહુ ક્લિયરલી ચોથો અધ્યાય આપણે ભણશું ત્યારે આ ડાઉટ ક્લિયર થાય. એટલે એવો કોઈ સમય નહોતો. ઘણા બધાને એમ થાય કૃષ્ણ 5000 વર્ષ પહેલા હતા, એની પહેલા હતા જ નહીં. તો એની ચર્ચા આપણે ચોથા અધ્યાયમાં કરશું. બીજું, આ શ્લોકની અંદર ભગવાન એ ત્રીજી વસ્તુ કહેવા માંગે છે કે જીવની આઈડેન્ટિટી જુદી છે, ભગવાનની આઈડેન્ટિટી જુદી છે. જીવ પહેલા પણ જીવ હતો, અત્યારે પણ જીવ રહેશે અને આગળ પણ જીવ રહેશે. ભગવાન પહેલા પણ ભગવાન હતા, આજે પણ ભગવાન છે, આગળ પણ ભગવાન રહેશે. એવું કોઈ દિવસ નહોતું કે કોઈ પણ જીવ છે તપશ્ચર્યા કરીને, ધ્યાન કરીને, યોગ કરીને, તપ જપ કરીને પોતે પરમાત્મા બની જાય, કે પોતે જ ભગવાન બની જાય. આજકાલ લોકોને ભગવાન બનવાનો બહુ શોખ છે. લોકોને એમ છે કે યોગ કરીને, તપ કરીને એક દિવસ આત્મા છે પરમાત્મામાં ભળી જશે ને આપણે પોતે પરમાત્મા બની જશું. ભગવદ્ ગીતાનો એક પણ શ્લોક આની સાથે સંમત નથી. ભગવાને બહુ ક્લિયરલી કીધું છે, જીવ ભૂત સનાતન. ભગવાને ચોખ્ખું કીધું છે, જીવ છે ભગવાનના હંમેશા સનાતન અંશો હતા, છે અને રહેશે. 15મા અધ્યાયમાં પણ ભગવાન આ વસ્તુ આપણને સમજાવશે. બરાબર. હવે અર્જુનના મનમાં પ્રશ્ન થાય કે ભગવાન હું પેલા પણ હતો, અત્યારે છું, આગળ હું રહીશ, તો હું કોણ છું? ત્યારે ભગવાન અર્જુનને સમજાવે છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ તત્ર ન મુહ્યતિ. અરે અર્જુન, જેવી રીતના આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં, યુવાનીમાંથી વૃદ્ધાવસ્થામાં પસાર થાય છે, એવી રીતના મૃત્યુ પછી આત્મા શરીરમાંથી નીકળી જાય ને બીજા શરીરમાં જાય છે. મતલબ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બરાબર. આજે તમને તમારા નાનપણનો કોઈ ફોટો બતાવે, આજે તમારી ઉંમર 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષની હોય, આ મોહનસિંહ વાલસિંહ બારિયા પ્રભુજી છે, નાનપણનો કોઈ ફોટો એનો પાડેલો હોય અને એને બતાવે દાદાને કે આ ફોટો, તો શું કહે મોહન દાદા કે આ ફોટો મારો. બરાબર. જો પાડ્યો હોય તો યુવાનીનો એકાદો ફોટો પાડ્યો હોય મોહનસિંહ બાપુનો,
બતાવે કે આ કોણ, તો કે ભાઈ હું છું, ભાઈ આ મારા લગ્નનો આલ્બમ હું છું, બરાબર. તો હવે એ સમયે અત્યારે તમે જોવો શરીર અને એ સમયનું શરીર જોવો તો એવું શરીર નથી. એ ખોટી વાત છે, બરાબર. નાના હોય તો કુણા કુણા ગાલ હોય, મોઢામાં દાંત ન હોય, વાકડિયા વાળ હોય, બધા રમાડવા આવતા હોય, બરાબર. જેમ જેમ મોટા થાય, પાપા પગલી કરતા જાય, સ્કૂલે જાય, એ ફોટા હોય. એ તો એ શરીર અત્યારે નથી. જેમ જેમ મોટા થતા જાય, માથાના વાળ જતા રહીએ, મોઢામાંથી દાંત જતા રહીએ, આંખમાં મોતિયો આવી જાય, છતાં આપણે એમ કહીએ કે ફોટો મારો છે ને હું છું. તો જે હું છું એ કહીએ છે કોણ છે? શરીર તો એ છે નહીં, શરીર તો બદલી ગયું. એ કોણ છે? એ આત્મા છે, બરાબર. એટલા માટે જયારે તમને કોઈ પૂછે કે હાથ કોનો છે, ત્યારે તમે શું કહો? તમને સ્ટેજ ઉપર બોલાવે, તમને એમ કે આ શું છે, બરાબર, તમારા હાથને અડી, તો તમે શું કહો? આ હાથ મારો છે, આ હાથ મારો છે. તમારા પગ અડીને, તમારા પગને અડીને કોઈ પૂછે, તમે શું કહો? આ પગ મારો છે, આ આંખ મારી છે. તમે ડોક્ટરને મળવા જાવ છો, તમે શું કહો ત્યારે? કે ડોક્ટર, મારી આંખમાં દુખાવો થાય છે. અમે એમ નથી કહેતા કે આંખ હું છું. મારી આંખમાં દુખે છે, મારી નાકમાં દુખે છે, મારું માથું દુખે છે. તો જ્યારે તમે કોઈને મારું કહો છો, તો તમે અને એ વસ્તુ જુદી થઈ જાય છે. ધારો કે હું એમ કહું કે આ મારું વોલેટ છે, તો આ વોલેટ જુદું છે ને હું જુદો છું. આ વોલેટ જુદું છે અને મારી આઈડેન્ટિટી જુદી છે. તો જ્યારે તમે એમ કહો છો કે આ મારું શરીર છે, તો આ મારું શરીર ને હું બે જુદી જુદી વસ્તુ થઈ ગઈ. ત્યાં જ તમે બોલો છો, એમાં જ તમારો જવાબ છે કે મારો હાથ છે, મતલબ આ હાથ હું નથી. તો હું કોણ છું? હું આત્મા છું. ભગવાન અર્જુનને સમજાવે છે, દેહી નોસ્મિન યથા દેહ કહીને, બરાબર. અને હવે ભગવાન ને ભગવાન જયારે અર્જુનને કહે છે કે અર્જુન આત્મા છીએ, શરીર નથી. અર્જુનના મનમાં પ્રશ્ન થાય, ભગવાન આત્માનો નાશ ના થાય તો? આત્મા મરી નહીં જાય, આ બધાને મારી નાખશો? ત્યારે ભગવાન કહે છે, અર્જુન નૈનમ છિંદંતે શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચેનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. કોઈ દિવસ ના બને. આત્માને કોઈ શસ્ત્રથી કાપી નથી શકાતો, આત્માને અગ્નિથી બાળી નથી શકાતો, આત્માને પાણીથી ભીંજવી નથી શકાતો, કે આત્માને પવન સૂકવી નથી શકતો. નેવર, શક્ય નથી અર્જુન. આત્મા ક્યારે મરતો નથી. તો પછી મરે છે કોણ? તો પછી મૃત્યુ, જેનો આપણે શોક કરી રહ્યા છે, જેનાથી આપણે ભયભીત છીએ, એ શું થઈ રહ્યું છે? એક શરીર ક્ષીણ થઈ રહ્યું છે. તો રોજ આમ જોવા જઈએ તો આપણે રોજ મરી રહ્યા છીએ. વિજ્ઞાનની દ્રષ્ટિએ જોવા જાવ, સાયન્સની દ્રષ્ટિએ, તો મેડિકલ સાયન્સ પણ કહે છે કે આપણા શરીર રોજ, આપણા સેલ રોજ ડેમેજ થાય છે. આપણે સ્નાન કરીને બહાર આવીએ તો કેટલા બધા ડેડ સેલ, બરાબર, એમાં પાણીમાં જતા રહીએ છે. તો આપણે તો રોજ મરી રહ્યા છે, થોડું થોડું. એક સાથે આખું શરીર મરી જાય છે તો આપણે વધારે દુઃખ થાય છે. બાકી તો આપણે રોજ, તમે જો આપણો ઘણી વાર આપણો દાંત મરી જાય છે તો આપણે દાંતને કાઢી લઈએ છીએ. આપણો નખ મરી જાય છે. ઘણા બધાની આંખ ખરાબ થાય તો આંખ કાઢી લે, આંખ મરી જાય. તો થોડું થોડું મરવાનું તો ચાલુ છે આખી જિંદગી, બરાબર. પણ એક સાથે આખું શરીર મરે તો આપણે એમાં શોકમાં ડૂબી જઈએ છીએ, મરી ગયા. હકીકતે આત્મા ત્યાંથી બહાર નીકળીને બીજી જગ્યાએ ગઈ. શ્રીમદ ભાગવતમના 6ઠા સ્કંદની અંદર સુંદર મજાની કથા છે આ જે પ્રસંગ સમજાવવા માટે. ચિત્રકેતુ નામના એક મહાન રાજા હતા, પણ એની ઘરે કોઈ સંતાનો નહોતા. તો એક દિવસ ખૂબ વિલાપ કરી રહ્યા હતા અને એના ગુરુ મહારાજ અંગિરા ઋષિ આવે છે. અંગિરા ઋષિ જોવે છે તો સમજી જાય છે કે રાજન શું થયું, કેમ દુખી છો તમે, બરાબર. ત્યારે ચિત્રકેતુ મહારાજ કહે છે કે બધું છે એ ગુરુ મહારાજ, પણ શેર માટની ખોટી, આપણે એમ કહીએ ને શેર માટીની ખોટ છે, બરાબર, દીકરો નથી. ત્યારે અંગિરા મહારાજ એમને કહે છે, ઋષિ, એમના ગુરુ મહારાજ, કે દીકરો નથી તોય તું ચિંતામાં છો, દીકરો આવશે તોય તું શોકમાં ડૂબેલો રહીશ. તો રાજાને એમ થયું કે કદાચ દીકરો આવશે તો ઉડાવ આવશે, પણ ના મામો કરતા કાણો મામો શું ખોટો, વંશ તો આગળ ચાલે. અને ખૂબ વિનંતી કરે છે કે તમારી યોગ શક્તિની અને તમારા તપોબળથી મને દીકરો આવે એવું વચન આપો. અંગિરા મુનિ પોતાના યોગ શક્તિ તપોબળથી એને દીકરાનું વરદાન આપે છે, દીકરો આવે છે. જે રાણીના ગર્ભમાંથી દીકરો પ્રગટ થાય છે, રાણી એને ખૂબ પ્રિય થઈ જાય છે. ઘણી બધી રાણીઓ હતી ચિત્રકેતુ મહારાજને. હવે થયું એવું કે એ રાણી એને વાલી થઈ જાય છે અને બીજી બધી રાણીઓ પ્રત્યે એનું વર્તન છે એ દોહલું થઈ જાય છે, ખરાબ થઈ જાય છે, બરાબર. તો હવે આ ભેદભાવ થવાના કારણે બીજી બધી જે રાણીઓ હતી વિચાર કરે છે કે પેલા તો રાજા આપણને મળવા આવતા, આપણને પ્રેમ કરતા, આપણને વાલ કરતા, હવે આપણી સામે જોતા નથી, બરાબર. ત્યારે બધી રાણીઓ વિચાર કરે છે આનું કારણ શું? તો કે નવો આવનારો રાજકુમારના કારણે રાજા આપણાથી દૂર થયા છે. બધી રાણીઓ ભેગી થાય છે ને એક સાથે મળીને નાના એવા દીકરાને ઝેર આપી દે છે, મારી નાખે છે. રાજાને જયારે ખબર પડે છે કે મારા દીકરાને ઝેર આપી દીધું છે, દીકરો મરી ગયો,
રાણી અને રાજા કાળો કલ્પાત કરે છે. આખું નગર શોકમાં ડૂબી જાય છે. એ જ સમયે ફરીથી એના ગુરુ મહારાજ અંગીરા ઋષિ અને નારદ ઋષિ ત્યાં પ્રગટ થાય છે. અને ચિત્રકેતુ મહારાજ એને કહે છે કે હે ગુરુ મહારાજ, મારો દીકરો જોતો રહ્યો પણ છેલ્લી ઘડીએ મારે એની સાથે વાત પણ ના થઈ. તમે તમારા યોગ શક્તિથી એને આપ્યો તો મને, તો તમે યોગ શક્તિથી અને તપોબળથી થોડી વાર માટે મારી પાસે પ્રગટ કરો, હું એની સાથે વાત કરવા માંગુ છું. ત્યારે નારદ મુનિ પોતાના યોગ શક્તિથી ઉચિત શૈલી આત્માને ફરીથી બોલાવે છે અને શરીર ફરીથી બેઠું થાય છે. બરાબર. ત્યારે નારદજી કહે છે કે તમારા પિતાજી તમારી સાથે વાત કરવા માંગે છે. ત્યારે એ જે બાળક છે ઘોડિયામાં ઊભું થઈને બોલે છે કે કયા મારા પિતાજીની વાત કરો છો? કયા જન્મના પિતાજીની વાત કરો છો? મારે તો લાખો જન્મ થયા છે. ક્યારેક હું દેવરાજ ઇન્દ્ર હતો, ક્યારેક હું અહીંયા કે મનુષ્ય શરીર લીધું હતું, ક્યારેક નીચલી યોની, ક્યારેક માછલી, કુકડો, ઘેટા, બકરા, કોકરોચ, વંદો, કેટલી બધી યોનિઓ, કેટલાય બધા માના ગર્ભમાં હું પ્રવાસ કરી ચૂક્યો છું. કેટલાય બધી માં ને કેટલાય બધા પિતાઓ આજ સુધી મેં બનાવ્યા છે. કયા પિતાની વાત કરું છું? જ્યારે આ સાંભળે છે ચિત્રકેતુ મહારાજના પગની નીચેથી જમીન સરકી જાય છે કે જેના માટે કાળો કલ્પાત હું કરું છું એ તો મને ઓળખતોય નથી. કારણ કે આત્માને આત્મા સાથેનો કોઈ પર્સનલ સંબંધ નથી. આત્માને સંબંધ છે પરમાત્મા સાથે. જીવેર સ્વરૂપ હોય કૃષ્ણર નિત્યદાસ. બરાબર. આત્માને આત્મા સાથે ડાયરેક્ટ સંબંધ નથી. ભગવાનના વાયા મીડિયા સંબંધ છે. એટલે અહીંયા ઓળખવાની ના પડે છે. ચિત્રકેતુ મહારાજને ખબર પડી જાય છે. બહુ ગુહ્ય સંવાદો છે ભાગવતમની અંદર, અને પછી સમજાવે છે. અને ચિત્રકેતુ મહારાજને ખબર પડી જાય છે મૃત્યુ એટલે શું. તો આવી રીતના ભગવાન અર્જુનના પહેલા પ્રશ્નનો જવાબ કરુણા એમાં ભગવાન સમજાવે છે કે અર્જુન, ખાલી શરીર બદલે છે, આત્માનું કોઈ મૃત્યુ નથી. તને એમ કે ગુરુ દ્રોણ અને ભીષ્મદેવનું મૃત્યુ થશે, નહીં. પુણ્યશાળી જીવો છે. આજે આ ધર્મનું સ્થાન છે, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ છે, અને અહીંયા એનું મૃત્યુ થશે. મારી ઉપસ્થિતિ છે અને મુક્તિ પ્રાપ્ત થશે, મોક્ષ પ્રાપ્ત થશે અને ઉચ્ચ ગ્રહો પ્રાપ્ત થશે. બાકી અર્જુન, તને એવું લાગે છે કે એ લોકો અમરપટ્ટો લઈને આવ્યા છે આજે, નહીં તો કાલે તો મૃત્યુ એનું થવાનું જ છે. પણ આજે જો તો બરાબર એનું મૃત્યુ નહીં થાય તો અર્જુનનો જે આના સિવાયનો જે જવાબ છે, પાપનો ભય નહીં લાગે, એના જવાબમાં પછી ભગવાન એને ડિટેલમાં ત્યાં સમજાવે છે. હવે અર્જુનનો બીજો પ્રશ્ન છે કોઈ આનંદ નથી. ત્યારે ભગવાન અર્જુનને 31 થી લઈને 37માં શ્લોકમાં સમજાવે છે, અર્જુન, કોઈ આનંદ નથી એવી તું વાતો કરે છો, પણ હે અર્જુન, હતો વા પ્રાપ્તસી સ્વર્ગ, જીતવા વા ભોગશે મહિમ. હણાઈ જઈશ તો તને સ્વર્ગ મળશે, અને જીતી જઈશ બરાબર ભોગશે મહિમ, ચક્રવર્તી સમ્રાટ બનવાનો છો તું. તારા તો બે હાથમાં લાડુ છે અર્જુન, એક બાજુ સ્વર્ગ છે, એક બાજુ ચક્રવર્તી સમ્રાટ છે. તું કહેશ કે હું મને કોઈ આનંદ નથી. શું કામ સ્વર્ગ મળશે? તો કે ધર્મ ક્ષેત્ર હતું. આપણે ગઈકાલે જ વાત કરી ચૂક્યા છીએ. તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. તેથી ઉભો થા અને યુદ્ધ માટે કૃત નિશ્ચય, દ્રઢ નિશ્ચય તું બન. ભગવાન અર્જુનને કહે છે તારા બે હાથમાં લાડુ છે, આનંદ નથી એની વાત ના કર. અને અર્જુન, તું એમ કે છો કે કોઈ આનંદ નથી, ત્યારે ભગવાન કહે છે તારા શત્રુઓ તને અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે. 36માં શ્લોકમાં ભગવાન કહે છે તારા સામર્થ્યને ધિક્કાર છે. કોઈ એવું નહીં કહે કે અર્જુન છે દયાળુ હતો. બધા એમ કે છે કે સામે કર્ણ, ભીષ્મ, દ્રોણ મહારથીઓ હતા, અર્જુન ડરી ગયો, અર્જુન ભાગી ગયો યુદ્ધભૂમિ છોડીને. બરાબર. તો ક્ષત્રિય માટે આનાથી વધારે દુઃખદાયી બીજું હોઈ શકે? આટલું અપમાન તું સહન નહીં કરી શકે અર્જુન, શક્ય નથી. એટલે ભગવાન કહે છે તું આનંદની વાત કરે છો, પણ આ સૌથી મોટું દુઃખ છે તારા માટે, યુદ્ધભૂમિ છોડી દઈશ તો. બરાબર. આવી રીતના ભગવાન એને બીજા પ્રશ્નના જવાબમાં સકામ કર્મયોગ સમજાવે છે કે આ કરીશ તો આ મળશે, યુદ્ધ કરીશ તો સ્વર્ગ મળશે, યુદ્ધ કરીશ તો ચક્રવર્તી સમ્રાટ બનીશ. નીચા લેવલની ફિલોસોફી છે. ભગવાન આને એટલું મહત્વ આપતા નથી. એટલે તરત જ સકામ કર્મયોગમાંથી નિષ્કામ કર્મયોગમાંથી ભક્તિ યોગમાં અર્જુનને લઈ જશે. સકામ કર્મયોગની ભગવાને ભલામણ કરી નથી શાસ્ત્રની અંદર, ભગવદ્ ગીતાની અંદર. અર્જુનનો ત્રીજો પ્રશ્ન છે પાપનો ભય. ત્યારે ભગવાન એને ક્લિયરલી કહે છે અર્જુન, તારી કર્તવ્યની તું ઉપેક્ષા કરીશ ને, આનાથી મોટું બીજું કોઈ પાપ નથી. અર્જુન કહે છે ભગવાન, આ બધાને મારી નાખશું તો પાપ નહીં લાગે? ત્યારે ભગવાન કહે છે યુદ્ધ કરવાના તારું સ્વધર્મનું તો આચરણ નહીં કરે, પોતાના કર્તવ્યની તું ઉપેક્ષા કરીશ તો પાપનું ફળ તારે ભોગવવું પડશે. યોદ્ધા તરીકેની તારી કીર્તિ પણ ગુમાવવી પડશે. પાપ શું કામ લાગશે? કારણ કે તું અત્યારે યુદ્ધ નહીં કરે, તું સક્ષમ છો. તું આ બધા અધર્મીઓનો વધ કરવા માટે સક્ષમ છો. આજે તું યુદ્ધ નહીં કરે તો દુર્યોધન જેવા અધર્મી લોકો જ્યારે રાજગાદી ઉપર બેસશે તો વિચાર કર કે આ વખતે દુર્યોધને એના ભાભીને નથી છોડી, બરાબર, બધા રાજાઓની વચ્ચે નિર્વસ્ત્ર કરવાનો પ્રયત્ન કર્યો છે.
માં સમાન ભાભીને. હવે આ અધર્મી જ્યારે રાજા બનશે તો આ હસ્તિનાપુર તો શું પણ આ દેશની કઈ સ્ત્રી છે બરાબર એ સેફ રહેશે. તો આનું પાપ તને નહીં લાગે? બરાબર, બધા તને ધિક્કારશે કે અર્જુનના હાથમાં હતું અમારી રક્ષા કરવા માટે એને અમને મોકલેલો હતો, પણ એને ના કરી અમારી રક્ષા. એટલા માટે આજે રેપ થશે, બલાત્કાર થશે, એનો ભાગીદાર તું બનીશ આ પાપનો. તારી કીર્તિ ગુમાવવી પડશે. માટે હે અર્જુન, બુદ્ધિનો ઉપયોગ કર, અને આ બુદ્ધિયોગનો ઉપયોગ કરીને તું આમાં પ્રયત્ન કર, એમાં કોઈ નુકસાન નથી. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ના વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મક્ષેત્રાય તે મહતો ભયાત. ભગવાન અર્જુનને બુદ્ધિ યોગમાં આગળ વધવાની વાત કરે છે. અહીંયા જે બુદ્ધિ યોગ છે એટલે જ્ઞાન યોગની વાત નથી કરતા. સાચી બુદ્ધિમત્તા તો એ છે કે ભગવાન જે પ્રમાણે કે એ પ્રમાણે કરવું, એને કહેવાય બુદ્ધિ યોગ. બરાબર, કારણ કે બુદ્ધિનો ઓરિજિનલ વ્યવસાય એ જ છે કે ભગવાન જે કે એ પ્રમાણે કરવું. આગળ 12મા અધ્યાયના બીજા શ્લોકમાં ભગવાન આ કહે છે, બરાબર, મયા વેશ્ય મનોયે માં મયી બુદ્ધિ નિવેશય, કે તારી બુદ્ધિ બરાબર મારામાં ઇન્વેસ્ટ કર, હું કહું એ પ્રમાણે. તો એ બુદ્ધિ યોગની અહીંયા વાત કરી રહ્યા છે કે હું કહું એ પ્રમાણે કર, અને એમાંથી હું તારું મહાન ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. તેથી અર્જુન, ચિંતા ના કરીશ. કર્મની વાધિકાર હસ્તે માં ફલેશુ કદાચન માં કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્તુ અકર્મણી. ચિંતા ન કરીશ, કર્મ કરવાનો તને અધિકાર છે, ફળ ઉપર તારો અધિકાર નથી. ઘણા બધા શ્લોકને ઊંધી રીતના સમજાવે છે. કર્મ કરવાનો અધિકાર છે અને ફળની ચિંતા નહીં કરવાની, ફળ વિશે વિચારવાનું નહીં. અરે ફળ વિશે વિચારો ના કરો, વિચાર ના કરો તો મોટિવેશન જ ના મળે, તમે કામ જ ના કરી શકો ને. ફળ વિશે તમે બિલકુલ વિચારો જ નહીં તો તમને મોટિવેશન ના મળે. પણ ફળ વિશે વિચારીએ, પણ ફળ ભગવાનને અર્પણ કરવાના છે. આ જ શ્લોક જે છે એ કન્ટિન્યુટીમાં આવશે કાલ 3જા અધ્યાયમાં, કારણ કે કર્મયોગને લગતી ફિલોસોફી છે જે આપણે આવતીકાલે એડ્રેસ કરવાના છીએ. એટલે ભગવાન કહે છે કર્મના ફળોનું પોતાને કારણ નહીં માનીશ, ને સ્વકર્મ ન કરવામાં કદી આસક્ત નહીં થાય. કરવું જ પડશે. ભગવાન કહે છે કર્મ તો કરવું જ પડશે, પણ ફળ સાથેનું એટેચમેન્ટ છોડો. બરાબર, આવી રીતના 3જા પ્રશ્નનો જવાબ અને 4થા પ્રશ્ન ભગવાન જે આપે છે જવાબ. અર્જુન કહે છે ભગવાન બધી પરંપરાનો નાશ નહીં થઈ જાય. ભગવાન કહે છે અરે તું કર્તવ્યની ઉપેક્ષા કરીશ ને, બરાબર, પાપનું ફળ બધાએ ભોગવવું પડશે ને બધી પરંપરાનો નાશ થઈ જશે. તું આજે યુદ્ધ નહીં કરે, દુર્યોધન જેવા પાપાચારી લોકો બેસશે, કઈ પરંપરાનું વહન થશે? બરાબર, એટલે ભગવાન કહે છે તું ચિંતા ના કરીશ. ઘણી બધી પરંપરાઓનું વર્ણન થયું છે. ત્રૈગુણ્યા વિષયા વેદા નેત્રય ગુણ્યો ભવાર્જુન. વેદોમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે ઘણું બધું વર્ણન છે, પણ તું એના ઉપર ઉઠી જા. બરાબર, કારણ કે ભગવાન આ જ વસ્તુ એને ઉદાહરણથી આગળના શ્લોકમાં સમજાવે છે કે જેવી રીતના નાના નાના કુવાઓથી જે હેતુ સરે ને એ વિશાળ જળાશયથી પરિપૂર્ણ આપોઆપ થઈ જાય. એક ગામની અંદર અલગ અલગ કુવા હોય, એક કુવો છે પાણી પીવાનું, એક કુવો કપડાં ધોવાનું, એક કુવો છે વાસણ સાફ કરવાનું, પણ એ જ ગામની અંદર સ્વચ્છ નદી વહેતી હોય તો બધા હેતુ ત્યાં સરી જાય છે એક નદીથી. એમ તું કહેવાય કે આ બધા પરંપરાનું વહન કરશે ને પરંપરા ચાલશે ને ચિંતા ના કર. પણ જયારે યુધિષ્ઠિર મહારાજ રાજગાદી ઉપર બેસશે, ધર્મરાજ સાક્ષાત જયારે રાજગાદી ઉપર બેસે તો ઓટોમેટિક બધી પરંપરાનું વહન થશે, તારે ચિંતા કરવાની જરૂર નથી. અને છેલ્લો પ્રશ્ન અર્જુનનો હતો અનિર્ણયતા, કે ભગવાન મને સમજાતું નથી. ત્યારે ભગવાન 41મા શ્લોકમાં અર્જુનને કહે છે હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ ઉપર છે, કયા? વ્યવસાયિત્મિકા બુદ્ધિ, જેની બુદ્ધિ નો ઓરિજિનલ વ્યવસાય ખબર પડી ગઈ છે. આપણી બુદ્ધિ બધી અલગ અલગ જગ્યાએ લગાડીએ છીએ, પૈસા કમાવામાં, ભોગ ભોગવવાની અંદર, મજા કરવામાં, ફરવા જવામાં, પણ બુદ્ધિનો ઓરિજિનલ વ્યવસાય એ નથી. બુદ્ધિને ખરેખર ન્યા ઇન્વેસ્ટ કરવાની નથી. બુદ્ધિનું ઓરિજિનલ ઇન્વેસ્ટ ક્યાં કરવાની છે? મય્યાવેશ્ય મનોએ માં મયી બુદ્ધિ નિવેશય, મારામાં બુદ્ધિ ઇન્વેસ્ટ કરવાની છે. કોનામાં? કૃષ્ણમાં. ભગવાનને સમજવામાં, શાસ્ત્ર સમજવામાં બુદ્ધિ ઇન્વેસ્ટ કરવાની છે. તો જ્યારે તમે શાસ્ત્ર સમજવામાં, ભગવદ ગીતામાં બુદ્ધિ ઇન્વેસ્ટ કરો છો તો એકે કુરુનંદન, એનું ધ્યેય એક હોય છે. એને ખબર છે કે મારા જીવનમાં શું કરવાનું છે. એની પાસે 10 રસ્તા નથી. એને ખબર જ છે કે મારા જીવનનો રસ્તો શું છે ને મારે કેવી રીતના આગળ વધવાનું છે. એટલે જે લોકો જો મહાન મહાન લોકો એટલા માટે ભગવદ ગીતા વાંચી રહ્યા છે, એને ખબર છે. વિક્રમ સારાભાઈ તમે જો, બરાબર, પછી સર એપીજે અબ્દુલ કલામ સાહેબ, બરાબર, મોટા મોટા પોલિટિશિયનો બધા એટલા માટે ભગવદ ગીતા વાંચે. ભગવદ ગીતા વાંચે એટલે એનો ગોલ એને ક્લિયર હોવો જોઈએ કે મારે આ કરવાનું છે, આમ કરવાનું છે. એ કે કુરુનંદન. પણ જે લોકોની બુદ્ધિ ભગવાનમાં નથી લાગેલી, બહુ શાખાઈ અનંતાશ્ચ, અનંત શાખાઓમાં વિભાજિત બુદ્ધિ છે, અને મૃત્યુ સુધી એને ખબર નથી પડતી શું કરવું જોઈએ. આ બધી ચર્ચાઓના અંતે અર્જુન ભગવાનને કહે છે ભગવાન તમારી વાત સાચી છે,
આ બધા વસ્તુ કોઈ જાણી લે તો એ તો સ્થિત પ્રજ્ઞ થઈ જાય, એને બધો ખ્યાલ આવી જાય. તો ભગવાન એવો સ્થિત પ્રજ્ઞના લક્ષણો શું, એની ચર્ચા અર્જુન ભગવાનને પૂછે છે. 54મા શ્લોકથી ભગવાનને પૂછે છે કેવી રીતના બેસે છે, કેવી રીતના ચાલે છે, બરાબર, એના લક્ષણો કેવા હોય. ત્યારે ભગવાન કહે છે, હે પાર્થ, મનુષ્ય જયારે મનમાં ઉદ્ભવતી બધી ઇન્દ્રિય તૃપ્તિની જે સર્વ કામનાઓ છે એનું પરિત્યાગ કરી દે અને આવું વિશુદ્ધ થયેલું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે ત્યારે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલું સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. આ બધા પ્રશ્નોના જવાબ જે સ્વીકારે અને જીવનમાં ઉતારે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. અને આ અધ્યાયના અંતે ભગવાન વ્યક્તિના પતન વિશે સમજાવે છે. કોઈ પણ વ્યક્તિનું પતન થાય રાતોરાત નથી થતું. કોઈ વ્યક્તિ સુસાઇડ કરે છે, કોઈ વ્યક્તિનું આર્થિક પાયમાલી થઈ, કોઈ વ્યક્તિનું નામ બદનામ થયું, આ બધું રાતોરાતની પ્રક્રિયા નથી, બરાબર. એની પાછળ 8 તબક્કા છે. કયા? ધ્યાયતો વિષયાન પુંસ, પહેલો તબક્કો ધ્યાયતો. જ્યારે તમે કોઈ ઇન્દ્રિય વિષયનું જ્યારે ચિંતન કરો છો, એનું તમે ધ્યાયતો સતત એનું કે કન્ટેમ્પ્લેશન સતત ચિંતન કરો છો, તો શું થશે? સંગમ તે સુપજાયતે, એના પ્રત્યે તમને સંગ થશે, આસક્તિ થઈ જશે, એ વિષયની અંદર તમને આસક્તિ થશે. અને જ્યારે આવો સંગ થશે તો શું થાય? સંગાટ સંજાયતે કામ. આ શ્લોકની અંદર ઘણા બધા પ્રશ્નોના જવાબ છે. કામને કઈ રીતના જીતવું, ક્રોધને કઈ રીતના ઓછો કરવો, બરાબર. યુ રિસીવ્ડ અ રિક્વેસ્ટ ટુ રેકોર્ડ ટુ ધ ક્લાઉડ. ઓકે. તો ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય. પેલું જે પગથિયું છે, જો અહીં બરાબર શબ્દ સમજજો, ધ્યાયતો વિષયાન પુંસ લખ્યું છે, દ્રષ્ટવા વિષયાન પુંસ નથી લખ્યું. આપણે પણ રોડ ઉપર જતા હોય તો ઘણા બધા ઇન્દ્રિય વિષયો આપણી સામે પ્રગટ થાય, બરાબર. પણ ઘરે આવીને જયારે એનું ધ્યાન કરવામાં આવે તો શું થાય? આસક્તિ થાય. આસક્તિથી કામ ઉત્પન્ન થાય, કામથી ક્રોધ ઉત્પન્ન થાય. સાદું ઉદાહરણ આપું, રોડ ઉપર જતા હોય અને મર્સિડીઝ ગાડી આપણે જોઈએ, આપણે અલ્ટો લેવાના આપણી પાસે પૈસા ના હોય, આપણે બીજાની મર્સિડીઝ જોઈને ઘરે આવીએ અને આપણે એનું ધ્યાયતો કરીએ. ધ્યાયતો એટલે ચિંતન કરીએ, કાશ મારી પાસે મર્સિડીઝ હોય, કાશ મારી પાસે મર્સિડીઝ હોય. આનાથી શું થાય? સંગસ તે શુભ જાય, તેમાં આસક્તિ થાય વિષય વસ્તુમાં. આ મર્સિડીઝની જગ્યાએ તમે સુંદર સ્ત્રી પણ મૂકી શકો. રોડ ઉપર ગયા, સુંદર સ્ત્રી દેખાણી, ઘરે આવીને સતત એનું ચિંતન કરો છો, બરાબર. તો એના પ્રત્યે આસક્તિ થાય. પછી શું થાય? સંગાટ સંજાયતે કામ, તમને ભોગવવાની ઈચ્છા થાય. મારી પાસે હોત તો હું આમ ફરવા જાત, આમ જાત, તેમ જાત. કાશ એ સ્ત્રી મારી પાસે હોત તો હું એને ભોગવેત. કામ, કામાત ક્રોધોપી જાયતે. અને કામ ક્યારે આજ સુધી કોઈનો સેટિસ્ફાઈડ થયો નથી. ઈચ્છા કોઈની આજ સુધી પૂરી થઈ નથી. મર્સિડીઝ લઈ લઈએ તો એને મેન્ટેન કરવામાં જ આપણી જિંદગી જતી રહે. અથવા તો પૈસા હોય તો મર્સિડીઝ પછી આપણને ઈચ્છા થાય કે હવે રોલ્સ રોય લેવી છે ને. વિશ્વની અંદર લોકો પડ્યા જ છે ને, બરાબર. તો ભોગવવા એની જે કામના છે એનો કોઈ અંત નથી. એટલે અલ્ટિમેટલી એમાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. અને ક્રોધના કારણે શું થાય છે? ક્રોધાદ ભવતી સમોહ, ડિલ્યુઝન થઈ જાય. પછી સમજી ના શકે શું સારું. હવે જો મળી જાય તોય પ્રોબ્લેમ છે, માથાકૂટ થાય મેન્ટેન કરવામાં. ના મળે તો ઓબ્વિયસલી, બરાબર. તો સમોહ, પછી એને સારું અને ખરાબ, ધર્મ અને અધર્મ, કરવાનું ના કરવાનું વચ્ચેનો બુદ્ધિભેદ થતો નથી. એને કહેવાય સમોહ. સમોહ સ્મૃતિ વિભ્રમ, પછી એની સ્મૃતિ ભ્રમિત થઈ જાય છે, બધું ભૂલી જાય છે. આગળ જે પનિશમેન્ટ મળી હોય ને, કાની પેલા આવું કર્યું હતું. કેપેસિટી તો આપણી અલ્ટોની છે ને આપણે મર્સિડીઝ આની પેલા એક વખત ક્રેટા લીધી હતી લોન ઉપર, પછી લોન વાળા આવીને ખેંચી ગયા હતા. આ જે સ્મૃતિ છે એનો વિભ્રમ થઈ જાય. આની પેલા એક એવી છોકરીનો પીછો કર્યો હતો, બરાબર. પછી એના 2 ભાઈઓ આવ્યા હતા, ધોકા માર્યા હતા અને ફ્રેક્ચર થયું તો 2 મહિના હોસ્પિટલમાં રહ્યા હતા. આ સ્મૃતિ વિભ્રમ થઈ જાય ત્યારે બીજો ઇન્દ્રિય વિષય પાછો ચાલુ થાય ત્યારે. તો આ સ્મૃતિનું શું થશે? વિભ્રમ, ભૂલાઈ જશે. અને જ્યારે આ સ્મૃતિ ભૂલાઈ જાય ત્યારે શું થાય? બુદ્ધિનાશ. સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશ, બુદ્ધિનો નાશ થઈ જાય. એટલે કહીએ ને આપણે, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. બુદ્ધિનો નાશ થઈ જાય. મારી ના થઈ તો કોઈની ના થવી જોઈએ, બરાબર. હું ગમે એમ કરીને મેળવીશ. પછી તરત એસિડની બોટલ લઈને માથે નાખવા જાય, બરાબર. વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. ત્યારે શું થાય? બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, અને એનું પતન થાય છે, ભૌતિક રીતે, આધ્યાત્મિક રીતે, બધી જ રીતે. એટલા માટે કોઈ સુસાઇડ કરે, કોઈનું નામ ખરાબ થાય, એ ચેન છે આખી. એની ચેન શરૂઆત થઈ છે ધ્યાયતો, બરાબર. ધ્યાયતો, પછી સંગ, પછી કામ, ક્રોધ. એટલે કેવો સંગ કરો છો એના ઉપર આધારિત છે. કોઈ એમ કે મને બહુ ક્રોધ આવે છે, તો પેલા ક્રોધના મૂળમાં જઈને તમે જુઓ કે તમે કોની સાથે બેસો છો, તમારા મિત્રો કેવા છે,
તમે કોનો સંગ કરો છો? ટીવી નો સંગ કરો છો, મોબાઈલ નો સંગ કરો છો, કઈ એવા સાહિત્ય વાંચો છો, શેનો સંગ કરો છો? આના ઉપરથી તમને ખબર પડે કે તમારા જીવનમાં શું ચાલી રહ્યું છે. સંગસ તે ઉપજાય છે. જેવો સંગ કરશો એવી કામના ઉત્પન્ન થશે. ધ્યાય તો ભગવાનના ભક્તો સાથે બેસીને એનું ચિંતન કરશો, એનો સંગ કરશો તો કામ છે કન્વર્ટ થશે ભગવાનના પ્રેમની અંદર. તો બાકીની જે ચેન છે ન્યા તૂટી જશે. ક્રોધ, મોહ, વિભ્રમ, બુદ્ધિનાશ, પતન. બરાબર. બાકી ભગવાનના ભક્તોનો નહીં સંગ કરીએ અને ભૌતિક વિષયોનું જયારે ચિંતન કરવામાં આવશે તો ચેન આગળ ચાલશે. હવે જેટલા બુદ્ધિશાળી મનુષ્ય છે એ આ ચેન ને જેટલી વહેલી સમજી શકે એટલી આ ચેનને તોડી શકે છે. બાકી આ ચેન જેટલી લાંબી ચાલી, મોહ સુધી પહોંચી, વિભ્રમ સુધી પહોંચી તો કાર્યક્રમ પૂરો થઈ ગયો. ત્યાંથી પાછું આવી શકાતું નથી. પતન 100% થાય છે. બરાબર. અગણિત શાસ્ત્રોની અંદર અને ઇવન સમાજની અંદર તમે આ બધા પુરાવા જોઈ શકો છો કે મોટા મોટા સંતો, મહંતો કહેવાય આખો સંસાર છોડી દીધો હોય છતાં એનું પતન થઈ જાય છે. છેલ્લે છાપે ચડી જાય. કારણ શું? તો કે આ ચેન ને ભૂલી ગયા. કોનું ધ્યાન તો કરવાનું હતું ને ખબર ના પડી. બરાબર. ધ્યાન ક્યાં લગાડવાનું હતું એ ખબર ના પડી. બરાબર. બીજી જગ્યાએ ધ્યાન લાગતું એમ કરતા કરતા એક દિવસ એટેક થાય એટલે કામ પૂરું. બરાબર. તો આ અધ્યાયની અંદર મોટી મોટી જે ફિલોસોફી છે, ભગવાન કોણ છે એના વિશે આપણે ચર્ચા કરી, ભગવાનની વ્યાખ્યા. બીજું આપણે કોણ છીએ? આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, એની આપણે ચર્ચા કરી. આપણા જીવનમાં રહેલા દુઃખ, આપણું પતન, આના મુખ્ય કારણો, કેવી રીતના ક્રોધ આવે છે, આ બધી વસ્તુની ચર્ચા છે. અને મોટી મોટી બીજી ઘણી બધી ફિલોસોફીઓ આની અંદર છે જે તમે લોકો લેવલ 2 માં આવશો ત્યારે ડિટેલમાં એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ બધાનો. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે ખૂબ કૃષ્ણ પ્રભુજી. ખૂબ ધન્યવાદ બધાનો. હરે કોઈને કૃષ્ણ. કઈ પ્રશ્ન હોય તો તમે લોકો હાથ